રહી કલયુગમાં પણ આપણી જે અંદરનું બંધારણ છે એ સતયુગનું કરીએ કે આપણે પ્રાણ ઉપર જ અવસ્થાઓ હાલે છો, ધ્યાન રાખજો. એટલે 5 દેહને બાદ કરીને 6ઠ્ઠા દેહની અંદર આપણે પહોંચી જઈશું. સકરતાનો અંશ થઈ ગયો છે તો એ શુદ્ધ ચેતન કહેવાય. જડતાનો અંત એટલે નિરંજન. હવે નિરંજનથી શરૂઆત થાય પછી અને ક્યાંથી કાઢ્યું આ બધું વર્ણન, ક્યાંથી આવ્યું, તમે ક્યાંથી લાવ્યા કે તમને પીરસો છો? તે 8-10% જ જે ભાગ મૂળ વધે છે એ જ્ઞાન માર્ગ છે. સ્થૂળની અંદર આપણે ભજીએ તો એ મંત્ર જાપે તે એ જડ જ છે કે, અને એ પરમ કારણ દેહની અંદર થાય છે અને એ 7 ચક્રોમાં વેચાયેલા છે. એટલે આ 4 વેદનું જે જ્ઞાન છે એ 4 વેદ સુધીનું જ્ઞાન જડ જ્ઞાન કહેવાય. એટલે જડતા દૂર કરવા માટે ઉપાસનાનો માર્ગ બદલવો પડે. આટલી ઊંચી સ્થિતિ પ્રેમદાસની હતી. પરમાત્મા થાય છે છતાં પણ કંઈક બાકી રહી જાય છે. જેમાં આખું શરીર ભરી દીધું એ અંકુર, જેની અંદર આખો આંબો ભરી દીધો એ અંકુર, જે એવું એક અંકુર બનાવ્યું જેમાં આખી પૃથ્વી ભરી દીધી. કે આ રીતે આત્મલક્ષમાં બધા સાચા છે કે, પણ ચેતન લક્ષમાં એવી રીતે બ્રહ્મ નપુસક છે કે એને કેવી રીતે થયું હોય આ બધું? તો પ્રાણને જીવન કોણ આપે છે? એટલે એ માન્યતાનો રસ છે, એ હકીકતમાં સાચો રસ નથી. જાણ કોને આપી આ કે મારું આયુષનો વિચાર કરી લઉં? તો બધી જ એપ્લિકેશનો બધી જ પ્રાણમાં ભરેલી છે. ત્યારે જેવી તીવ્રતા લાગી છે કે 4.5 મહિના જેમ પ્રેમદાસને બાકી, મારે 4.5 જ બાકી છે. મીઠું પાણી ખારા સમુદ્રમાં કેમ ભળે? આ તો ખારું પાણી મીઠા સમુદ્રમાં ભેળવવાનું, અદ્રશ્ય સમુદ્રમાં ભેળવવાનું, વરાળ કરીને ભેળવવાનું. એની ગતિ કઈ છે કે આ કઈ રીતે ભળતું છે? चैनल को सब्सक्राइब करिए, बेल आइकन दबाइए, ये वीडियो ज्यादा से ज्यादा लोगों तक पहुंचाइए. પેલા પ્રાણાયામ કરીએ એમ નમતે થોડા. આ નાકે અડેડા વગર કોશિશ કરો બધા. નીચે ડાબામાંથી લેવાની, જમણામાંથી પેલા થશે નહીં, બરાબર? એટલે ટેન્શન નહીં રાખતા, જેટલું થાય એટલું ટેવ પાડજો. આ રીત આખી જુદા યુગની છે, એટલે ત્યારે ખાધા પીધા વગર હાલતું હતું, કારણ કે આ 2 અણુઓ છે એ જોડાઈ જતા હતા. અને નાકેથી રોશન સમીરા લેવાની ટેકનિક હતી. આ સુષમણા થાય પછી 2 નાડીઓ ચલાવવાની. સુષમણા થાય એટલે ઉપરની ગતિ થઈ જાય, પછી નીચે રહેવું હોય તો કેમ રહેવું? એટલે સૂર્ય નાડીમાંથી લેવાનો, અંદર રોકવાનો, એટલે થોડો સમય જે એના અણુઓ હોય એ અંદર બેસી જાય. પછી જમણી નાડી એટલે ચંદ્ર નાડીથી લેવાનો, ડાબીમાંથી, અને સૂર્યમાંથી છોડવાનો. છોડી એટલે અંદરનો જે કચરો હોય, સૂક્ષ્મ કચરો, એ નીકળી જાય. પછી બહાર થોડી વાર રોકવાનો, અને પછી પાછો બહાર રોક્યો એટલે એમાં બધો કચરો નીકળી ગયો. પછી શુદ્ધ પ્રાણ અંદર લીધો જમણામાંથી, એટલે અંદર ઠેઠ ઊંધી જાય, ગરમ નાડી છે એટલે સૂર્યનાડી, અને એ પછી ત્યાં પાછા એના અણુઓ ગંઠાય. એવી રીતે આખો દિવસ 24 કલાક સુષમણામાં 2 પ્રાણ કરવાના. નાડી સુષમણા ચાલે છે, એમાં ઈડા પિંગળાનો ઉપયોગ કરવાનો. એ ઊંચી વસ્તુ છે. અત્યારે આપણે જે નાડી છે એને ચલાવવાનો પ્રયત્ન કરી, પણ એની મેળે અત્યારે આ કુદરતી જે સમય હોય ને કલયુગનો, એની અંદર કલયુગના સમયની અંદર સહજ આ ઓટો સિસ્ટમમાં ગોઠવાઈ જાય. આપણે એનાથી જુદું પડવું હોય તો આપણે રહી કલયુગમાં પણ હોય સતયુગના. આમ રહી કલયુગમાં પણ આપણી જે અંદરનું બંધારણ છે એ સતયુગનું કરીએ કે આપણે. યુગમાં જે એ સ્થિતિ હોય એ અંદર પ્રાણની સ્થિતિના આધારે જ યુગ બદલાય, યુગની સ્થિતિના આધારે પ્રાણ બદલાય. આપણે પ્રાણના કારણે અહીંયા રહેવાનું આમાં, છતાંય સતયુગમાં રહી શકીએ. એટલે આજે ટ્રાય એવી રીતે કરીએ આપણે કે નાક આંગળી અડાડ્યા વગર આ શરૂ કરીએ, એટલે પછી વૃત્તિથી થવા મળે. આ આંગળીથી થાય છે ને, એ વૃત્તિથી થવા મળે. પછી વૃત્તિ શાંત થઈ જાય, એની મેળે ચાલવા મળશે પ્રાણાયામ, બધા કરતાં જુદો આપણો. એવી રીતે શરીર ગંઠાય. એમાં ભૂખ તરસી ન લાગે, અને ખાવા પીવાની જરૂર નથી, તો સ્વાર્થ તો રહ્યો નહીં. સતયુગની અંદર સ્વાર્થ વગરના લોકો હોય, ખાવા પીવાની જરૂર જ નથી, બધા સ્વાદો એની મેળે જ આવી જાય છે અંદર, અને શરીર
એનું આ અણુમાંથી જ સીધું ગંઠાઈ જાય છે સૂક્ષ્મ રીતે, આ સ્થૂળ શરીર. અને એ રીતે જ્યારે શરીર બને છે એની અંદરનો કચરો પાછો એ રીતે સૂર્યનાડીમાંથી સાફ થઈ જાય છે, પાછો સૂર્યમાંથી લઈ છે એટલે નવી ઠેઠ સુધી પહોંચી જાય છે. ચંદ્રનાડી પાછું એને જમાવી દે છે અંદર. એટલે એ જે કાર્ય છે એ જે વનસ્પતિ બહાર જામે છે એમાં જે ફળ ફૂલ અનાજ એ બધું થાય છે એ જ આપણા શરીરની અંદર સીધું જ થઈ જાય. એના બહારની સાઈડમાં ત્યાં રીતે જામતા હોય છે, એ રીતે આપણું શરીર જામે. આપણે પછી ખાઈને એની પચાવેલું આપણે પચાવીએ છીએ. એટલે સુસુપ્તિ અવસ્થામાં જે છે એની પચાવ્યું, પછી સપનમાં આવ્યું, સપનમાંથી આપણામાં આવ્યું. તો સીધી અવસ્થાઓનો ભેદ દૂર કરી નાખો. આની અંદર પ્રાણ ઉપર જ અવસ્થાઓ હાલે છે, ધ્યાન રાખજો. પ્રાણના આધારે જ અવસ્થા, પ્રાણના આધારે પ્રાણને પાછું ચલાવવાળો અવસ્થા બદલવાવાળા 3 ચક્ષસત્વ છે, વર્ગજ્ઞાન, અનંગ અને કાળ. એ બદલે છે એટલે અવસ્થાઓ બદલવી હોય તો પ્રાણ ઉપર જ જવું પડે. એટલે પ્રાણની અંદર જાય પછી પ્રાણ બંધ થઈ જાય છે છેલ્લે. તો જ્યારે અંકુરી દેહમાં જાય છે ત્યારે આ પ્રણવ દેહની અંદર છે ત્યાં સુધી. એટલે 5 દેહને બાદ કરીને 6ઠ્ઠા દેહની અંદર આપણે પહોંચી જઈશું. સ્થૂળ, સૂક્ષ્મ કારણ, મહાકારણ અને પરમ કારણ દેહ છોડી અને પ્રણવ દેહ જે છે એમાં પહોંચી જઈશું. એટલે આનો અત્યારે અભ્યાસ એટલે કરીએ આપણે. ડાબા નાકમાંથી લેવાનો શ્વાસ, જો ન થાય ને તો ચિંતા નહીં કરવાની, એ તો જેમાંથી પછી જગ્યા ખાલી છે ને એમાંથી જ લઈ લેશે. રોકવાનો, અંદર સુધી દબાવવાનો થોડો, એટલે નીચે સુધી જશે. પછી પાછો કાઢી નાખવાનો બીજી નાડીમાંથી. આ રીતે આપણે શરૂ કરીશું. હું જે હાથ જે છે ને મારો આ બાજુનો હાથ તમને ઊંધો પડશે, એટલે મારે તમારા હા બરાબર ડાબો, એટલે મારો તમારે ઊંધી થાય સાઈડ થઈ જશે, ધ્યાન રાખજો. હા એટલે કે હું આ લઉં તો વધારે સારું રહે તમને. ના ના, આમાં શું છે નાકે તો પછી એટલે ધ્યાન આ બાજુ રહે એમ તમારું. એટલે હું ભલે હું આ મારે ધ્યાન રાખવું પડશે, તમારે નહીં રાખવું પડે. હા હાલો ચાલુ કરશું. મારે ભૂલ જ પડે છે. હા એમાં હું મારી રીતે જ રાખું છું, બરાબર. તમે સમજી લેવાનું. ફરીથી ડાબા નાકથી શરૂ કરશું. લેવાશે બેયમાંથી, પણ આપણે ટ્રાય કરવાની છે, વૃત્તિ ત્યાં રાખવાની છે. થોડુંક નાક આમ થાય ને તો વાંધો નહીં. ડાબા નાકમાંથી શરૂ કરશું.
બસ. હવે જ્યારે શ્વાસ આપણે કાઢી નાખ્યો હોય, નાક ખુલ્લું ન હોય ને, એકાદું નાક બંધ હોય વધારે, તો શ્વાસ હાવ કાઢી નાખીને પછી વેક્યુમ કરવાનું પાછું, એટલે ઉપરનું નાક ખુલ્લી જશે. આ ખાસ ધ્યાન રાખજો. તમે અંદરથી નાભીનું વેક્યુમ કરશો ને અને પેટ ફૂલાવશો ને શ્વાસ એમને રાખશો, એટલે ઉપર નાડીઓ હશે ને એ બધી અંદર વેક્યુમ થશે. વેક્યુમ થશે એટલે ખુલ્લી જશે. ઘડીક આ બાજુનું ખુલશે, ઘડીક આ બાજુનું. ટેવ નહીં પડી હોય ને ત્યાં સુધી. પછી ટેવ પડી જશે એટલે એકવાર તરત નીચે જઈ અને પછી વેક્યુમ કરી લેવો થોડું અમતું, એટલે બીજું સાઈડનું ખુલ્લી જશે. પાછું બહાર રોકી અને ફરીથી વેક્યુમ બીજા શ્વાસે કરશો એટલે પાછું એક નાક બીજું ખુલ્લી જશે. એટલે નાડીઓ બધી ખુલવા મળશે. નાડીઓની બે મુખ હોય છે, એક ઉધ્વ અને એક અધો. બે બાજુનું મુખ, જેમ વાસળી હોય ને એને બે મુખ હોય. એક ચીપટાઈ ગયેલું હોય છે ને એક ખુલ્લું મુખ હોય. એને ચીપટાઈ ગયેલા મુખની અંદરથી તમે જ્યારે હવા ફૂંકો તો અવાજ આવે. પાછળનું જે પોળું મુખ છે એમાંથી ફૂંકો તો અવાજ ન આવે. એટલે જે નાડી બંધ છે ને એમાંથી ઘોર કરવા મળશે. સમજાણું? અને જે નાડી ખુલ્લી છે એ આસાનીથી હાલશે, એમાં અવાજ નહીં થાય. પછી ધીરે ધીરે બંને નાડીઓ છે એ આસાનીથી હાલશે, સામાન્ય ઘોર કરશે. એટલે બે નાડી પ્રમાણમાં ગોઠવાઈ ગઈ છે, સુષુમ્ના થઈ ગઈ છે, અને વારાફરતી કરવાનું. હવે આપણે મૂળ ઓમકાર પ્રાણાયામ કરીએ. 3 પ્રાણાયામ કરશું. પહેલાં શ્વાસ લઈશું, અંદર રોકશું, ઊંડે ઊંધી પ્રાણ જવા દઈશું, પછી સંપૂર્ણ પ્રાણ બહાર કાઢી અને પછી બહાર રોકી રાખીશું અને નાભીને ફૂલાવશું. નાભીથી શ્વાસ લેતા હોય એ રીતે કરશું. નીચેના અંગો છે એને આવી રીતે ખેંચશું એટલે પ્રાણ છે એ ઉપર થશે, વેક્યુમ થશે. આ ધ્યાન રાખજો. એક સાથે આપણે કરીશું. હાથ ઊંચા કરું એટલે શ્વાસ લેવાનો છે. અંદર બધું અકળાઈ જાય, અકળામણ થવા માંડે, ત્યાં સુધી રાખવાનું. પછી તો એમને છૂટી જાય. મરવાની બીક લાગે ને એટલે ફરીથી રોજ કાળને અડીને પાછું આવવાનું. ને કાળને અડી આવ્યા કે હમણાં મરી જાઉં ત્યાં સુધી થઈ જાય પછી પાછું આવવાનું. એટલે કાળને અડવા જવાનું. એટલે બ્રહ્મા વિષ્ણુ શંકર આદ્ય શક્તિને નિરંજનને વટી જવાનું. 3 ગુણને વટી ગયા, શક્તિને વટી ગયા. એટલે ગુણાતીત થઈ ગયા, ભાવાતીત થઈ ગયા અને શક્તિતીત થઈ ગયા. નિરંજનને અડીને આવી જાય પાછા. પછી તો કાળની વટવું પડશે.
ફરીથી બીજા શરીરમાં પ્રેતો ભૂતો એ બધા ફરતા એનું શરીર હોય ને એ પ્રણવવાળું હોય, વાયુ શરીર. પછી વાયુ શરીરમાં આપણે આ વાયુ બધો કાઢી નાખીને એટલે એ દબાઈ જાય, એને બીક લાગવા મળે એટલે એ શરીર છોડીને નીકળે. એટલે આવા કોઈ આપણે રસ્તામાં કોઈ એવો પ્રાણ આવી ગયો, સૂક્ષ્મ પ્રાણ જે આપણા શરીરની અંદર ઘૂસે, તો એને આ રીતે એને બહાર કાઢી નાખીએ. એક ઘટના એવી ઘટની હતી, અત્યારે યુટ્યુબ છે એટલે નથી કહેતો હું, પછી તમને આ કાર્ય પૂરું થાય ને પછી જણાવીશ કેવી રીતે એવું થયું. મુંબઈની એક ઘટના હતી. એટલે તો એમાં અમુક વસ્તુ એવી થાય કે વાયુ રૂપે હોય, એને આપણે દબાવી દઈએ, જો વાયુ સ્થિર થઈ જાય આપણા શરીરમાં તો એને પ્રમાણે કામ કરાવે આપણને, એની ઈચ્છા પ્રમાણે. એ વાયુને આપણે દૂર કરી નાખીએ અને સમષ્ટિનો ચોખ્ખો વાયુ લઈ લઈએ તો એ દૂર થઈ જાય અને આપણો પ્રાણ મજબૂત થઈ જાય. જેનો પ્રાણ મજબૂત હોય ને એની આગળ પ્રેત ન આવી શકે, ભૂત ન આવી શકે. પ્રેતનું ને એનું ઘણું લખેલું છે, પરમગુરુએ ગ્રંથમાં લખ્યું છે. એટલે એવું નહીં માની લેવાનું. દંતાલીવાળા સચ્ચિદાનંદજી છે ને, એને એવું થયું કે ભૂત પ્રેત છે જ નહીં કાંઈ. એટલે કોઈ ભરૂચની આજુબાજુ કોઈ એવું અવાવરું મકાન હતું ને એમાં એ કે પ્રેત થાય છે, એટલે એ રાતે ત્યાં ગયા. અવાવરું મકાન હતું કે મારે જોવું છે કે કેમ પ્રેત થાય. રાત્રે પછી એની બુક એની લખી છે, પછી એમાં લખ્યું છે કે મને પહેલાં તો વિશ્વાસ નહોતો કે પછી દરવાજા બારીઓ રાતે જોડતો થઈ કે હલવા મળી, ધબાધબી બોલવા મળી ને એવું બધું થયું કે. એટલે મેં કીધું ભાઈ હું કાંઈ તારો વિરોધી નથી કે, હું ચેક કરવા આવ્યો છું કે આ પ્રેત હોય છે કે નહીં કે. એટલે જેનો આત્મવિશ્વાસ વધારે હોય, પ્રણવ જેનો મજબૂત હોય એને એ અસર ન કરે એમ, પણ એ સૂક્ષ્મ પ્રણવ હોય તો એને અસર કરે. એટલે સામાન્ય મનોબળવાળાને આ કંઈ તકલીફ થાય નહીં. આ ધ્યાન રાખજો.
સાડા 6 વાગે ભગવાન કરુણાસાગરનું મંદિર ઉમરા ગામ, અને ગ્રંથ છે આપણો અગાધ બોધ અંગ 77મું અથ પર પૂર કે જન વર્ણન કો, ચોપાઈ 44 થી, પાના નંબર 404, પાના નંબર 400. ચુમ્માલીસમી ચોપાઈ આપણે પૂરી એકવાર ગાઈ, એમાં થોડા અર્થ માટે જવાનું હતું ને એટલે આપણે રહ્યા છીએ, રોકાયેલા છીએ. એકવાર આપણે 2 વાર જ તે ગાઈ લઈએ. और शीश हरिजन बहु तेरा, इनका चित गुरु चरण मेरा, जैसे ही आप तैसे ही सब शिशु, सबके उर आत्म लक्ष्य ईशु, और शीश हरिजन बहु तेरा, चरण मेरा, से ही आप ऐसे ही सब शिशु, सब आत्म लक्ष्य ईशु. શ્રીમંત કરુણાસાગર ભગવાન કહે છે કે પ્રેમદાસજીને બહોળા પ્રમાણમાં સેવકો હતા. તેમાંના કેટલાક હરિજનોના ચિત્ત ગુરુ લક્ષ્ય તરફ વધુ ઢળેલા હતા, કેમ કે તેમના ઉપર ગુરુ મહેર ઉતરી આવતી હતી. જેવા પોતે ગતિવાન હતા તેવા સઘળા મુંડિત સાધુઓ તથા કેટલાક સેવકો પણ ગતિવાન હતા. તે સઘળાને આત્મલક્ષનો તથા શુદ્ધ ચેતનને અનુભવવા માટે ઉપદેશ આપ્યો હતો. હવે અહીંયા છે ને, એ શુદ્ધ ચેતનને અનુભવવાનો લક્ષ્ય તો નહોતો આપ્યો, એની ચેતનને અનુભવવાનો લક્ષ્ય આપ્યો હતો. ક્યારેક થોડું સુખાનંદજીએ લખ્યું હોય તો એમાં આપણે જોઈ લેવાનું. ઉપર ચોપાઈમાં શું છે, તો ચોપાઈની અંદર એવું કીધું છે કે ભાઈ આત્મલક્ષ આપ્યો હતો, એટલે ચેતન લક્ષ કહેવાય. પણ શુદ્ધ ચેતન લક્ષ એટલે આપણો થઈ જાય, કેવલ લક્ષ થઈ જાય. સમજાણું? અંશ ચોખ્ખો થઈ ગયો ને ટોટલ. એટલે જો આત્મગતિ હોય તો હજી એની અંદર છે અકર્તા ભાવ હોય, અકર્તા ભાવ નથી એની અંદર. પૂર્ણ ચેતન થઈ ગયો છે, સકર્તાનો અંશ થઈ ગયો છે, તો એ શુદ્ધ ચેતન કહેવાય. એટલે અહીંયા કીધું આત્મલક્ષ, આ સઘળા ને આત્મલક્ષનો અને ચેતનનો અનુભવ માટે ઉપદેશ આપ્યો હતો. ઉપદેશ શેનો મળ્યો? તો કે આત્મલક્ષનો. હવે આત્મલક્ષ તો જગતમાં તો ઉપરનો છે, જીવલક્ષ કરતા. તે જીવલક્ષ જે છે એની અંદર આપણા 5 શરીરો આવી જાય છે, સ્થૂળથી લઈને પરમ કારણ દેહ સુધી, અન્નમયથી લઈને જ્ઞાનમય, અન્નમયથી લઈ અને વિજ્ઞાનમય કોષ સુધી આવી જાય છે. અને ભૂમિકામાં તે શુભ ઈચ્છાથી લઈ અને સુવિચારના તનુમાનસ સત્વાપતિ અને અસમ શક્તિ સુધી આવી જાય. તો બાકી 2 વસ્તુ રહે છે. એટલે અહીંયા એની કીધું કે જીવ લક્ષ્ય છે એની બધી જ વસ્તુ છે એ જડતાવાળી છે, જડ ઉપાસના જ હોય એમ. એટલે પ્રાણાયામ કરો એ જડ ઉપાસનામાં જ ગણી લીધું છે. એટલે હવે એક પ્રાણાયામ નહીં, તમે જડ ઉપાસનામાં ગણી લો. હા, જે પંચતત્વના આધારિત જે પ્રાણાયામ થાય છે એમાં 4 તત્વોનો ખાસ કરીને ભૂમિ, જળ, અગ્નિ, વાયુના આકાશ, અગ્નિ અને વાયુનો જે થાય છે 4 તત્વોનો પ્રાણાયામ, એટલે અપાન, પ્રાણ, ઉદાન અને વ્યાન, એ જે પ્રાણાયામ થાય છે એ તો જડ જ ગણવો. સમાન સ્થિરતાવાળો છે આકાશ તત્વનો. એટલે નિરંજન એટલે આ જે જડતાનો અંત કહેવાય, જડતાનો અંત એટલે નિરંજન. હવે નિરંજનથી શરૂઆત થાય પછી આત્મલક્ષની. અહીંયા ખાસ ધ્યાન રાખજો, આત્મલક્ષ છે એ આમ 4થી અવસ્થામાં લખ્યો છે આપણે કે આત્મોસ્મી લાગે છે, ત્યાં અસ્મિ સાથે છે એટલે આત્મલક્ષ નથી. અસ્મિ આત્માને લાગ્યો છે, અસ્મિ છૂટો પડે એટલે આત્મલક્ષ શરૂ થાય, નિરંજન.
ના ઘરમાં જાય, 5મી અવસ્થામાં જાય ઉન્મુનિમાં, એટલે 4 અવસ્થા છોડી જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ અને તુરિયા છોડીને ઉન્મુનિમાં જાય ત્યારે આત્મલક્ષ છે એ શુદ્ધ થયેલો છે. આત્મલક્ષ શુદ્ધ થયો છે, ચેતન લક્ષ નહીં. આ સમજો, એ શુદ્ધ થયેલો છે. એ ત્યારે શું કામ કરે છે તો કે ત્યાં આ 4 શરીરના દેહનું બધું જ વર્ણન એ આ લોકોને પ્રેમદાસજીએ કરી બતાવેલું. અને ક્યાંથી કાઢ્યું આ બધું વર્ણન? ક્યાંથી આવ્યું? તમે ક્યાંથી લાવ્યા કે તમને પીરસો છો? એટલે એનું સ્થાન બતાવ્યું કે 4 વેદ છે ને એનો કર્મ માર્ગ છે. અને 4 વેદની અંદર જે જ્ઞાન આપવામાં આવ્યું છે એમાંથી 80-90% જ્ઞાન છે કર્મ માર્ગનું છે. પાછળનો વેદાંત વધે છે 8-10% જે ભાગ મૂળ વધે છે એ જ્ઞાન માર્ગ છે. એને વેદાંત કીધો. વેદનો અંત, આમ શબ્દનો અર્થ કરીએ તો વેદાંત, કે વેદ જ્યાં છે એમાં કર્મ માર્ગ આપી દીધો. તો કર્મ માર્ગ તો કેટલાય પ્રકારના, જે જળ ઉપાસનાઓ કેટલા પ્રકારની, એનું પાર ના આવે એટલી ઉપાસના. તમે મૂર્તિ પૂજા કરો, મૂર્તિ પ્રતિષ્ઠા કરો, પછી તમે જે આપણે પરિક્રમા કરી, યજ્ઞ કરી, આ બધું જે કાંઈ કરવામાં આવે, તીર્થાટન કરી, મંત્ર જાપ કરી, એને પણ જો સ્થૂળની અંદર આપણે ભજીએ તો એ મંત્ર જાપે તે એ જળ જ છે. કે મંત્ર જાપે કરવાની રીત છે. જોરથી બોલી એ અપાન વાયુનો ભૂમિ તત્વનો કહેવાય. કૈવલ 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 કરીએ તો ભૂમિ તત્વનો કહેવાય. પછી મોઢું બંધ છે અને કૈવલ બોલી છે, હોઠ ખાલી હલે છે, હોઠ હલે છે, એ બીજો તત્વ શરૂ થઈ ગયું, સૂક્ષ્મ તત્વ, એટલે જળ તત્વનો છે. પછી હોઠ નથી હલતા અને અંદર જીભ હલ્યા કરે છે, એ અગ્નિ તત્વનો, ત્રીજા કારણ શરીરનો એ જાપ શરૂ થઈ ગયો. અને ક્યારેક વાયુ અંદર આમ હલતો હોય ત્યારે ગલોફું છે જમતું આમ થાય, જીભે હલતી નથી, એટલે અજપા શરૂ થઈ ગયો. એ ચોથા શરીરનો જાપ છે અને એને આપણે તુર્ય અવસ્થાનો જાપ કીધી. તો એ જાપ શક્તિશાળી હોય, એકથી એક શક્તિશાળી છે. સ્થૂળ જાપ કરતાં સૂક્ષ્મ જાપ વધારે શક્તિ, એનાથી કારણ જાપ વધારે શક્તિ, એનાથી મહાકારણ જાપ વધારે શક્તિશાળી છે. પણ એ જાપ કરવા એ બધા રીતે આવી જાય છે જળમાં જ. પછી ચોથા પછી જે શરૂ થાય એ અજપા શરૂ થાય. અજપા શરૂ થાય એટલે એની અંદર કાંઈ પણ હલે જ નહીં, ખાલી સમાન વાયુથી જ તે અંદર જાપ જપાતો હોય, એનો બહાર કોઈ જગ્યાએ અસર જ ન થાય. એ શુદ્ધ અજપા છે. આવી રીતે અજપા જાપથી જલ્દી પહોંચાય છે. એવા અજપા જાપ છે એ આપણે 21,600 સ્વાભાવિક રોજ કરીએ છીએ. એક શ્વાસે એક અજપા થાય જ તે, એટલે 21,600 શ્વાસ એ અજપા જાપ છે આપણા. અને એ પરમ કારણ દેહની અંદર થાય છે. અને એ 7 ચક્રોમાં વેચાયેલા છે. 7 ચક્રોમાં અજપા કેવી રીતે વેચાયેલા છે તો કે મૂલાધારની અંદર 600 શ્વાસ છે, સ્વાધિષ્ઠાનની અંદર 1000 શ્વાસ છે. આ અજપાની વાત કરું છું. નાભી છે મણિપુર, એની અંદર 1000 છે, અનાહદની અંદર 1000 છે, એટલે 3000 ને 600 થયા. વિશુદ્ધિમાં 6000 છે, વિશુદ્ધિમાં 6000 આવ્યા ને, આજ્ઞામાં 6 અને બ્રહ્મરંધ, હા પેલા બ્રહ્મરંધના 1000 હૃદયની અંદર આવી ગયા. કેટલા કીધું એમાં? 6000 અને બ્રહ્મરંધના 1000 કીધા, બરાબર. એટલે નીચેના ચક્રના મૂલાધારના 600, સ્વાધિષ્ઠાનના 1000, પછી મણિપુરના 1000, પછી અનાહદના 6000, 1000, વિશુદ્ધિના 6000, આજ્ઞા ચક્રના 6000 અને બ્રહ્મરંધના 6000, એટલે 21,600 જાપ થયા. અને એને વાદમ એટલે એની અંદર જે ઉઠબેઠ શરૂ થઈ એને વા એટલે હવાનો દમ, આપણે દમ કહીએ એને, વાદમ, એની અંદરથી વેદ ઉત્પન્ન થયા. એ વેદની અંદર જે જાણ આવી છે, જે સૂક્ષ્મ જાણ, એમાં વેખરી વાણી, 4 વાણી ઉત્પન્ન થઈ. વેખરી વાણીમાંથી ઋગ્વેદ ઉત્પન્ન થયો, તો ઋગ્વેદની જાણ એમાં આવી. પછી કંઠની અંદરથી છે એ મધ્યમા વાણીમાંથી યજુર્વેદ ઉત્પન્ન થયો. હૃદયની પશ્યંતી વાણીની અંદરથી સામવેદ ઉત્પન્ન થયો. અને નાભીની પરાવાણીની અંદરથી છે એ અથર્વવેદ ઉત્પન્ન થયો. એટલે આ 4 વેદનું જે જ્ઞાન છે એ 4 વેદ સુધીનું જ્ઞાન જડ જ્ઞાન કહેવાય. એને આપણે કીધું જીવલક્ષ. આ આટલા સુધી બધા જીવલક્ષમાં છે કે. અને આને પછી એનું સૂક્ષ્મ પાછું કરતા ગયા. આ જાપને સૂક્ષ્મ કર્યો, પૂજાને સૂક્ષ્મ કરી, માનસ પૂજા પણ કરવા માંડ્યા. આ બધી વસ્તુઓ સૂક્ષ્મ કરતા ગયા.
ઉપાસનાઓના ઘણા માર્ગો ખુલ્યા. તીર્થાટન કરવું, પછી ઉપવાસ કરવા, પછી કોઈ વ્રત રાખવા, અને એ વ્રતના કારણે ઉપવાસ કરવા, એ ક્રમશઃ કરવા. તો આ બધા વાર પ્રમાણે ઘણા કરે છે, તિથિ પ્રમાણે ઉપવાસ કરે છે. એ બધું છે એ આવે જળ ઉપાસનામાં. એટલે એ કોના માટે આવે છે? તો કે એ જીવ ભાવ છે, જીવ લક્ષવાળા આ બધું કર્યા કરે છે. જીવ લક્ષવાળા આ બધું કરે છે એને એની અંદર એટલી બધી પ્રીતિ થઈ જાય છે કે એના સિવાય એને કંઈ દેખાતું નથી. રોજ જેની આરાધના કરે ને આંખ વિચે તો એ જ ફોટો અથવા એ જ મૂર્તિ એને દેખાય. પાછી હનુમાનની હોય તો બીજી ના દેખાય એને. હનુમાન તો કેટલાય હોય, પણ જે પોતાને એટલે જેમાં એ જળ થાય એમાં વધારે જળ થઈ જાય. ઉપાસના કરતાં કરતાં જળ ઉપાસના કરતાં કરતાં જડતા વધારે આવે. એટલે જડતા દૂર કરવા માટે ઉપાસનાનો માર્ગ બદલવો પડે. હવે ઉપાસનાનો માર્ગ કેવી રીતે બદલવાનો છે? એટલે અહીંયા કીધું બીજી ઉપાસના કેની છે? તો કે આત્મલક્ષ. અહીંયા હું કમાં લઈ છીએ કે જે પ્રેમદાસે આને આત્મલક્ષ આપેલો હતો. એના જે શિષ્યો હતા એટલા તો હોશિયાર હતા જ કે આત્મલક્ષવાળા હતા બધા જ, અને એનું વર્ણન કર્યું. અને એના ઈશ એટલે પરમાત્મા. આત્મલક્ષ ઈશુ લક્ષથી, આત્મા લક્ષથી ક્યાં જશે? તો કે એના ઈશ્વરમાં. એના ઈશ્વર કોણ હતા? તો કે પરમાત્મા. જીવનો લક્ષ શું છે? તો જીવનો લક્ષ કરતાં કરતાં એ નિરંજન પુરુષમાં જશે. નિરંજન પુરુષ એટલે આખરી સ્થિતિ નિરંજન પુરુષ. એને ઈશ્વર કહી દઈશું આપણે, એને શિવ કહી દઈશું આપણે, એને છે એ પરમાત્મા કહી દઈશું આપણે. પરમાત્માને નિરંજન પુરુષ ત્યાં જાય ત્યારે એક થઈ જાય છે. જેમ કેમ એક છોકરાનો એ પિતા છે અને એની જે સ્ત્રી છે એનો એ પતિ છે, પણ ત્યાં જાય ત્યારે એક થઈ જાય છે પુરુષમાં. આ સવજીભાઈ છે એ તારાબેનના પતિ છે, અને આ જે રીતેશ છે એના પિતા છે, એમ કરીને એને ભેગું કરી નાખ્યું. તો ત્યાં ભેગા થઈ ગયા. આ રીતે આપણે એને જોઈએ તો બે જગ્યાએ. તો અહીંયા નિરંજન અને આત્મભાવ એટલે પરમાત્મા ભાવ બે ભેગા થઈ ગયા છે. એ રીત થોડું સમજજો આને. તો અહીંયા એવી રીતે કહેવામાં આવ્યું કે આ આત્મલક્ષ છે એ પ્રેમદાસે આ 6 શિષ્યો અને લક્ષ્મીબાઈ સહિત બાકીના બધાને આપેલો હતો. તો કાઢ્યો ક્યાંથી? તો કે 4 વેદમાંથી. 4 વેદના આધારિત કયા પુસ્તકો છે? તો કે 6 શાસ્ત્રો. એમાંય વેદાંતનો ભાગ આવે એને બાદ કરીને બાકીનો જે જળ ભાગ છે એ 6 શાસ્ત્રની અંદર છે. ન્યાય દર્શનથી લઈને આપણું પતંજલિ યોગ દર્શન સુધી એમાં જળ ભાગ પણ છે. પછી કીધું આનાથી, તો એને કીધું થોડા ઉપર ગયા હોય કોઈ વેદાંતની અંદર તો એવા જે લોકો છે, એવા જે 8 વ્યાકરણ આચાર્યોએ 9 વ્યાકરણ ગ્રંથો લખ્યા છે. એ પણ એ જે 9 વ્યાકરણ ગ્રંથો છે એમાં થોડો ભાગ જળનો છે અને વધારે ભાગ છે એ આત્મગતિનો છે. જીવગતિનો થોડો ભાગ છે, કારણ કે એને સમજવાવાળા, વ્યાકરણને સમજવાવાળા બહુ ઓછા લોકો હોય. વ્યાકરણને સમજવું હોય તો એના માટે છે એ બુદ્ધિ સૂક્ષ્મ જોઈએ, અને સૂક્ષ્મ બુદ્ધિ છે તો જળભાગ છે એ ઓછો થઈ જાય, જીવગતિ ઓછી થઈ જાય, અને આત્મગતિ વધે તો વ્યાકરણને સમજી શકીએ. એવી આકૃતિ કેવી રીતે થાય છે? વાયુની આકૃતિ, વાળની આકૃતિ થઈ દેખાય છે, નાકની આકૃતિ થઈ દેખાય છે, આંખ આકૃતિ થઈ દેખાય છે, પાણીનું બરફ થાય છે એ દેખાય છે. પણ હવાની આકૃતિ કેવી રીતે થાય છે? જે હું બોલું છું એ આકાર છે એટલે તમે સાંભળી શકો છો. તો એ આકૃતિ કેવી રીતે થાય? ક કેવી રીતે થયો, ખ કેવી રીતે થયો, ગ કઈ રીતે થયો? એ વાયુના આકાર કરવામાં કઈ કઈ જગ્યાએથી, કયા જગ્યાએથી એના અક્ષરો ઉઠાવ્યા, ધ્વનિને ગતિમાં લાવ્યા. ધ્વનિને ઘડવાનું હોય તો આપણે કોઈ વસ્તુ ઘડવી હોય, માટલું બનાવવું છે, કુરડી બનાવી છે, માટીની છે એ આપણે તાવડી બનાવી છે, એવી રીતે ઘડવા માટે, ઘડતર કરવા માટે એ કુંભારે કર્યું. એવી રીતે સોની દાગીનાને ઘડે. એવી રીતે લુહાર છે એ લોખંડના બધા જે સાધનો છે એને ઘડે. તો વાયુને ઘડે એનું નામ છે વ્યાકરણ. એનું વાયુને ઘડી અને જે રૂપ એને આપ્યું, એનું રૂપ, એનો આકાર ઉત્પન્ન કર્યો, એનું નામ વ્યાકરણ છે. એટલે વાણી ઉત્પન્ન થઈ એમાંથી. તો એ લોકો પાછા આગળના હતા, એમાં થોડો ભાગ જડનો હતો, વિશેષ નહોતો. એટલે 9 વ્યાકરણ ગ્રંથો થયા એમાંથી. એનાથી આગળ ગયા તો કે ભાઈ આ જડતાવાળો ભાગ કેમાંથી આવેલો હતો? તો કે પાછો નીચેનો જે ભાગ હતો
એ ભાગ જડતાવાળો ભાગ પાછો પુરાણમાંથી આવેલો. 18 પુરાણની અંદર એ જડતાઓ જ આપી દીધી કે જે દેવને તમે માનો એની જ ઉપાસના. શિવ પુરાણ છે, અગ્નિ પુરાણ છે, ગરુડ પુરાણ છે, વરાહ પુરાણ છે, દેવી પુરાણ છે. આ બધા પુરાણો છે, 18 પુરાણો. તો જેને માને એની અંદર એની ઉપાસનાના વિભાગો મૂકી દીધા. એટલે જડતાની અંદર 4 વેદ ને સમજ્યા. એ બધા જીવગતિના અને આત્મગતિનો લક્ષ્ય છે એ આપ્યો પ્રેમદાસે. એ વેદાંત, વેદનો અંત અને 18 જે ઉપનિષદો હતા એ ગીતાનો અમુક સાર ભાગ, પછી જે યોગ વશિષ્ઠ હતું એ, પછી અષ્ટાવક્ર ગીતા, આ બધાની અંદર છે એ આત્મલક્ષ છે. અને આત્મલક્ષનો આટલો બધો એનો અભ્યાસ થઈ ગયો. અભ્યાસ કરતાં કરતાં પોતે અભ્યાસ કર્યો અને બાકીના જે લોકો એના શિષ્યો હતા એને અભ્યાસ કરાવ્યો. ઘણા બહાર હતા, દૂર દૂર હિમાલયમાં રહેતા હતા, જુનાગઢની અંદર રહેતા હતા. એ સંતોને ઉપાસના કરતા હતા, પણ આત્મલક્ષમાં જ્યાં એને પ્રશ્નો થતા હતા એ બધા પ્રશ્નો લઈને પાછા પ્રેમદાસની આગળ આવતા હતા. અને ત્યાંથી સંતોની લાઈનો લાગતી હતી, ગૃહસ્થીની લાગતી હતી, એમ સંતોની લાઈન લાગતી હતી. એને ઘણા પ્રશ્નો થતા હતા. એ પ્રશ્નો લઈને આવતા અને એના ઉકેલ છે એ પ્રેમદાસ આપતા હતા. આટલી ઊંચી સ્થિતિ પ્રેમદાસની હતી. એના શિષ્યોની આવી આત્મલક્ષની અંદર ઊંચી સ્થિતિ હતી. હવે ઘટના શું ઘટે છે કે તો અહીંયા એટલે આપણે સમજાવી દીધું કે આત્મલક્ષ છે એની અંદર પરમાત્મા અને બ્રહ્મ છે. આને આપણે કીધું દેહ કયા છે, તો જે આત્મલક્ષમાં દેહ છે પ્રણવી દેહ છે. પછી ત્રીજો લક્ષ કયો છે તો ચેતન અંશ લક્ષ. એમાં કોણ છે તો કે પરમગુરુ ને કૈવલ છે. અને એની પરમગુરુ આપને જણાવે છે અને કૈવલ છે એને પ્રાપ્ત કરાવે છે. આદ્ય શક્તિ જણાવે છે અને નિરંજન પુરુષ પ્રાપ્ત કરાવે છે. પહેલામાં પરમાત્મા છે એ જણાવે છે અને બ્રહ્મ પ્રાપ્ત કરાવે છે. એટલે જે પ્રેમદાસ હતા એ પરમાત્મા સ્વરૂપ હતા. આમ એનો અર્થ એવો થાય કે જણાવનારા હતા. એને એ શબ્દ વાપરી એના માટે તો કંઈ તકલીફ નથી. પરમાત્મા થાય છે છતાં પણ કંઈક બાકી રહી જાય છે, એવી જે સ્થિતિ થઈ એને એ સમજાણું ત્યારે શું ઘટના ઘટી એ જોવાની વસ્તુ છે. આયા સુધી તો પરમાત્મા થઈ ગયા છે, પણ છતાં એ કંઈક ઘટ્યું છે, એ શું ઘટે છે એ ત્યાં જોવાની વસ્તુ છે. એટલે અહીંયા એને બતાવ્યું. પછી આને દેહ કીધો. પહેલો દેહ છે પ્રણવી દેહ અને છેલ્લો છે અંકુરી દેહ. અંકુરમાં જયા વગર અંશની ગતિની ખબર નહીં પડે. અંકુર વગર કાંઈ બનતું જ નથી. એટલે અંકુર જ મહત્વનું છે. અને અંકુરમાં જયા અને અંકુરમાં ભરેલી રકમો કેવી છે અને એના ભરનાર કેવા છે એની જ્યારે ખબર પડે કે આ હા આટલી દિવ્ય વસ્તુ ભરી, જેમાં આખું શરીર ભરી દીધું એ અંકુર, જેની અંદર આખો આંબો ભરી દીધો એ અંકુર, જે એવું એક અંકુર બનાવ્યું જેમાં આખી પૃથ્વી ભરી દીધી. એમાં મનુષ્ય હતા, ઘેટા હતા, બકરા હતા, ઊંટ હતા, વેલી હતી, તણખલા હતા, વૃક્ષો હતા, પક્ષીઓ હતા, જળચર હતા. એના અંકુર વિશે, પૃથ્વીના અંકુર વિશે આ બધા અંકુરો ભરી દીધા. અને જે બ્રહ્માંડનું અંકુર બનાવ્યું એમાં અનેક આકાશગંગા, અનેક સૂર્યો, નક્ષત્રો, ગ્રહો એ પણ ભરી દીધા. તો મૂળ અંકુર કેવું હશે, જે બનાવનારો કેવો હશે અને એની સ્થિતિ શું છે, તો અંકુરની ગતિ એટલે અંકુરી દેહ સિવાય કે ચેતન લક્ષમાં જવાય નહીં. આ વાત સ્પષ્ટ થઈ ગઈ. આજે હોતી, આજે અંકુરનો જ બધે પ્રભાવ છે. અંકુર વગર કાંઈ ઉત્પન્ન થતું નથી. પેલા કે ભાઈ ડાળી લીધી, પણ ડાળીને તમે વાવીને જે લગાડીને એમાં અંકુર હતું એટલે ડાળીનું છે એ છોડ થયો. અમે કે ગુલાબની ડાળી લઈને વાવી, એમાં કોઈ અંકુર નહોતું, પણ એમાં સૂક્ષ્મ અંકુર હતું. એ જ ફલિત થયું છે કે એને જાળવી રાખ્યું હતું કે આ મારે એ ગુલાબ થવાનું છે. એ જે ગુલાબની ઐશ્વર્યતા જેની જાળવી રાખી હતી એ અંકુર હતું. ઐશ્વર્યતા એની જાળવી રાખ્યું કે આવું ગુલાબ મારે થવાનું. એ તમે ડાળી વાવીને ગલગોટા નથી થતા, એમાં એની અંદર જૂહી નથી થતી, એની અંદર છે ચંપો નથી આવતો. તમે જે ડાળી વાવી એ ડાળીની અંદર ઐશ્વર્યતા હતી, એ ઐશ્વર્યતા અંકુરમાં જ હતી. એટલે એમ કરીને અંકુરી જ્ઞાન સર્વ પરિજ્ઞાન છે એમ સાબિત થાય. એટલે અહીં કીધું અંકુર. હવે એને બીજા સુધી પહોંચી ગયા. પછી અહીં કીધું આ જે વ્યક્તિની અંદર છે એ શરીર, આમાં 3 ભાગ છે. એમાં 3 રીતે આમાં શરીર છે એને દેહ કીધો આપણે. તો એ શરીરના 5 દેહ છે એ કેવા છે તો કે એ જીવલક્ષવાળા માટે છે. પછી પ્રાણ છે એ આત્મલક્ષ માટે છે. અને ચેતનાંશ છે
એ કયો ચેતન અંશના લક્ષ માટે છે. આ ત્રણેય લક્ષ છે પાછા શરીર વિશે જે લખ્યું ને વ્યષ્ટિમાં, એમાં એ ત્રણેય લક્ષ છે. શરીર પહેલો લક્ષ છે, જીવ લક્ષ, પ્રાણ છે એ બીજો લક્ષ છે, આત્મલક્ષ, ચેતન અંશ છે એ ત્રીજો લક્ષ છે, ચેતન અંશ લક્ષ. બરાબર. હવે સમષ્ટિમાં છે એ રીતે પૃથ્વી આપણે જે દેખાય છે એ આખું ભાગ, જેટલું દેખાય એટલું બધું પૃથ્વી. પછી બે વચ્ચેનો માર્ગ, વાદળા, વીજળી અને વરસાદ, અમુક સમય દેખાય અમુક સમય ન દેખાય, એ માર્ગ આત્મલક્ષ છે. પછી સૂર્ય, એને આનું કારક કોણ છે? સૂર્ય. એને અંશલક્ષ અત્યારે અંશી લક્ષ ગણો, એ અંશી છે. આ બધા એનો બધા અગ્નિનો અંશી છે. અહીંયા આ રીતે એને ગણીએ. પરમેષ્ટિની અંદર તો કે નિરંજન પુરુષ એ સ્થૂળ છે, જળ વિભાગ, અને બ્રહ્મ એ હિરણ્યગર્ભ વિભાગ છે, અને કેવલ કરતા એ ચેતન વિભાગ છે. તો એને આ રીતે ગણ્યો. ઉપાસનાના માર્ગ પણ આપણે બતાવી દીધા, જે હમણાં મેં તમને કીધું એ. એટલે જળ માર્ગ, હિરણ્યગર્ભ માર્ગ અને ચેતન માર્ગ, આ ત્રણ માર્ગ થયા. એની ત્રણ ગતિ, જીવ ગતિ, આત્મગતિ અને ચેતનાંશ ગતિ. આટલું અહીંયા સમજી લીધું એટલે ખબર પડી ગઈ કે ભાઈ અહીંયા છે એ જીવ ગતિને તો આ બધા જ વટેલા હતા, ચાર વેદને તો આ બધા જ વટેલા હતા. જે પરમગુરુ આગળ આવે છે, પ્રેમદાસ જે સાતેને લઈને પોતે આઠમાં એ આવે છે. હવે શું તકલીફ થઈ એને? આત્મલક્ષમાં સંતોષ હતો એને? આ બધું આવી ગયું, પર્યાપ્ત હતું, પ્રાપ્ત થઈ ગયું? તો કે ના, હવે પછીની ચોપાઈ વાંચવા જેવી છે. હાલો 45મી. આ આટલું સમજાઈ દીધું એટલે તમને ધ્યાનમાં લાગે કે હવે ત્યાં ઘટના શું ઘટે છે એ જોઈએ આપણે. એહી પર परकार सजन सब साचे, हेम गुरु चरणन चित राचे, भाव प्रीत्य रस रीत्य सदाई, इतर सुखदाई. આ પ્રમાણે ઉપરના 7 શિષ્યો ઉચ્ચ ગતિના સજ્જનો હતા, અને તેઓ પ્રેમપૂર્વક ગુરુચરણમાં જ રહેતા હતા, અને સ્નેહભાવ સમરસ પ્રમાણમાં અતૂટપણે રાખતા. આ પ્રમાણે પ્રેમદાસે 70 વર્ષ આનંદમાં પસાર કર્યા. હવે અહીંયા ઘટના કંઈક જુદી ઘટે છે. એહી પ્રકાર સજ્જન સબ સાચે, કે આ માણસ આ રીતે સાચો છે, કે બીજી રીતે સાચો નથી. અહીંયા બે વાત કરી કે આ રીતે આત્મલક્ષમાં બધા સાચા છે કે, પણ ચેતન લક્ષમાં તો કે એહી પ્રકાર, આ પ્રકાર એ સાચો છે કે. એની વાત અહીંયા સુધી સાચી છે કે કોઈ વાત જણાવતા હોય તો કે ભાઈ એની વાત મારા ડૉક્ટરની ક્યાં સુધી તો કે આંખનો ડૉક્ટર છે, એની આંખ વિશે વાત બધી સાચી છે, પણ એ કિડનીમાં જાય ને તો એને ખબર પડતી નથી. ન્યાય પાછા સાચા નથી. હાડકાનો ડૉક્ટર છે, હાડકામાં એની વાત સાચી છે કે, પણ એને હાડકા તો દાંતનો ડૉક્ટર નહીં, હાડકા જ હોય છે દાંતી, પણ એ હાડકાનો ડૉક્ટર દાંતના વિશે જાય ને તો એને ખબર પડતી નથી. ન્યાય સાચા ન પડે કે, એના માટે ડેન્ટિસ્ટ આગળ જવું પડે કે. એટલે કે આ પ્રકારે આત્મગતિ સુધી આ બધા સાચા છે કે, એહી પ્રકાર, આ પ્રકાર સુધી સબ સજન સબ સાચે. તો જો આ શબ્દ વાપરવાની રીત એ કે ભાઈ આ પ્રકાર સુધી સાચા છે કે, હાડકાના કામ સુધી સાચા છે કે, પણ એને દાંત દુખવા મળ્યા કે ન્યા નહીં હાલે કે, એના માટે તો ડેન્ટિસ્ટ આગળ જવું પડશે. એટલે અહીંયાથી એની દિશા ફરે છે. અહીંથી હવે એમ કે છે ભાઈ અહીંયા સુધી મારું કામ હતું કે, એનાથી આગળનું કામ મારું નથી, એ મને ખબર પડતી નથી, એટલે એને હું માથે ન લઉં, એની જવાબદારી મારી નથી કે. દાંતમાં તમને દુખે એનું હું ન કરું. બહાર મેં બોર્ડ લગાવ્યું છે, હાડકાના ડૉક્ટર શું એનું છે, ડેન્ટિસ્ટ નથી હું એમ. એટલે અહીંયા કે આ પ્રકાર સુધી, એટલા જ્ઞાન સુધી, આત્મલક્ષ સુધી આ બધા સાચા છે કે, તો પછી કે ખોટા ક્યાં છે એમ પ્રશ્ન થયો. સાચા તમે કહો છો તો ખોટું પણ ક્યાં એનું સાબિત થાય છે? તો કે હજી ચેતન લક્ષમાં એ ખોટા પડે છે, હજી ન્યાય એને ખબર નથી. પ્રેમ ગુરુ ચરણન ચિત્ત રાચે, જ્યારે આવી રીતે સાચા છે તો પ્રેમદાસ છે એ ગુરુ
એના ચરણમાં ચિત્ત એનું રાચતું હતું. પ્રેમ ગુરુ. હવે એમાં બે વાત કરી. આનું નામય પ્રેમદાસ છે અને પ્રેમે કરીને એના ગુરુના ચરણમાં ચિત્ત રાચતું હતું. એટલે પ્રેમ શબ્દ એક વાપર્યો અને બેયમાં લઈ લીધો. ગુરુના નામમાં લઈ લીધો અને એક ક્રિયામાં લઈ લીધો. પ્રેમવાળી ક્રિયાથી રાચતા થાય એમ. એક ગુરુનું નામ છે પ્રેમદાસ, પ્રેમ ગુરુ. એટલે પ્રેમદાસ ગુરુ છે એ કે, પણ એ કે પ્રેમથી ગુરુના ચરણમાં રાચતા હતા, રહેતા હતા. એ કે એમાં રહેવાની રીત હતી પ્રેમ દ્વારા. એ કે તો પ્રેમથી રહેવું કોને? આ તો કે પ્રેમદાસના ચરણમાં. તો બે વાત અહીંયા એક શબ્દની અંદર કરી નાખી, પ્રેમમાં. એટલે બહુ લાંબુ ન કરવું કે નકર આ બધા ગ્રંથો તો કવડા મોટા થાત પરમ ગુરુને. તો એટલે અહીંયા આવી રીતે કીધું કે ચિત્ત રાચે, કે ભાવ પ્રીત રસ રીત્ય સદાઈ. એમાં એને રસ આવતો હતો. ભાવ પ્રીત્ય રસ રીત સદાય. અકર્તામાં પણ રસ આવે. કેવો રસ આવે? તો કે જેમ કૂતરું હોય ને, એને શું લાગે, એ હાડકું હોય ને એકાદું, તો એને પોતાના મોઢાની અંદર ચાવવા મળે. ચાવતું ચાવતું છે એને શું થાય કે એના દાઢની અંદર વાગે. દાઢમાં વાગે ને એટલે ઓલું મીઠું લોહી નીકળે અંદરથી. લોહી નીકળે એટલે એ ચૂસતું જાય. તો કૂતરાને એવું લાગે કે હાડકું હું ચાવું છું ને એની અંદરથી આ રસ નીકળે છે. એ કે એવી રીતે આ રસ રીત્ય સદાય, આ રીતે રહેતા થાય. કે તો કોઈને કેવું અઘરું પડે. આ અકર્તામાંથી રસ ચૂસવો, જેમ હાડકામાંથી રસ ચૂસવો એટલે માન્યતાનો રસ ચૂસવો. અકર્તામાંથી કર્તૃત્વ નથી, ત્યાંથી રસ કેવી રીતે લાવશું? એટલે કે ભાવ પ્રીત્ય, ભાવ એવો ધર્યો કે એનો એવો ભાવ થઈ ગયો, કૂતરાને ખબર નથી આની અંદરથી રસ નથી આવતો. એને એવો ભાવ કર્યો કે આમાં રસ છે જ. આ રીત એક નીચેની કીધી. આત્મગતિ અને આત્મગતિ, પરમાત્મા ગતિ ને બ્રહ્મગતિ કેવી રીતે અકર્તા છે? લોહી નથી એમાંથી નીકળતું, એ અકર્તૃત્વ છે હાડકાનું. અને મારી દાઢમાંથી નીકળે એટલે મેં માન્યતા કરી, ભાવ કર્યો, પ્રીત કર્યો, અને રસ નીકળે છે એવો મેં ભાવ કર્યો. અને એ દેખાય છે કે રસ નીકળે છે એટલે મને આવે છે ને. કે એમ હોતી કહીએ, કૂતરું આપણે યારે બોલતું હોય ને તો એ કે હોતી આપણે એને ચર્ચા કરે, તર્ક કરે કે હું જો હમણાં તને થૂકીને દેખાડું, લાલ હોતી થઈ ગયેલું હોય એ થૂકે. એ કે જો આમાંથી જ નીકળે, એ હાડકામાંથી સમજે નીકળે છે. આપણે એને એમ કહી એ હાડકામાંથી નથી નીકળ્યો, એ તારી દાઢમાંથી નીકળ્યો છે એમ. એટલે અકર્તા બ્રહ્મથી આટલું મોટું કર્તૃત્વ વાળું જગત ન થાય. કે આપણે એમ કહીએ છીએ કે એમાં વીત જોઈ, વીત વગર છે એ નપુસક હોય. નપુસક પુરુષને કોઈ દી સંતાન ન થાય. કે એવી રીતે બ્રહ્મ નપુસક છે. કે એને કેવી રીતે થયું હોય આ બધું? તો એવી રીતે કરીને અહીંયા નક્કી કર્યું હોય કે ભાઈ જો આ ઘટના છે એ કેવી છે, તો અહીંયા ચોખ્ખી વાત બતાવી દીધી એની કે ભાવ પ્રીત્ય રસ રીત્ય સદાય. ઓલામાં કહી દીધું આ પ્રકારે રહે છે. કે આ બધા ખોટા ને સાચું માને છે. એટલે કોઈ આપણે એક હતું અસ્વસ્થતામાં નાનો હતો અને એને કોઈ ગાય કે એવું નહોતું. એટલે આ બધા દૂધ પીવે એના મિત્રોની બધા. એટલે એને એમ થાય કે ભાઈ મારે દૂધ પીવું છે એમ. એની મમ્મી એની મા આગળ જઈને એ ફરિયાદ કરે કે મા એ કે બધા તો છોકરાઓ છે મારે યારે રહે છે એ દૂધ પીવે છે. એના ઘરે તો દૂધની વ્યવસ્થા નહોતી, ગાયો હતી નહીં. અને આ તો ગુરુ હતા, ગુરુ માગે નહીં કોઈની આગળ. દ્રોણાચાર્ય જે વ્યવસ્થા છે એમાંથી ચલાવી લેવું એમ. એટલે દૂધ ન હોવાથી એક સમય એવો આવ્યો કે બહુ જ્યારે કકળાટ કર્યો અસ્વસ્થતામાં, ત્યારે એની માએ છે એ પાણીની અંદર લોટ નાખી દીધો અને ભેળવી દીધો. એ દેખાડ્યું સફેદ છે. કે જોઈ કે આ દૂધ છે. એને જોવાનું એ જ હતું કે સફેદ હોય એ દૂધ હોય એમ. અને એ પી જતો હતો પછી રોજ દૂધ માનીને. એટલે આવી સ્થિતિ થાય કે માનીને પીવું અને છે અને નથી એવું માનીને એના ઉપર આરોપણ કરવું. એ અહીંયા ઘટના આવી છે. કે આ બધા આ પ્રકારે રહેતા થાય. કે હવે થયું કે આવી રીતે રહેતા આ રીતે રહેતા 70 વર્ષ વહી ગયા. અને છોકરું નાનું હોય ને એમાં પેલા લાકડાના ચૂસણી આવતા. એટલે લાકડાનું ચૂસણ્યું એની માને કંઈક કામ હોય એટલે તરત એના મોઢામાં પકડાઈ દે ચૂસણ્યું. એટલે એ ચૂસ્યા કરે. એને એમ લાગે કે આમાંથી આવે છે રસ એમ. બાળકને આપણે એવું જ થતું. કૂતરાની ક્યાં વાત કરવી? પછી ટોટી આવી પેલી મધવાળી, કે એમાં મધ ભરેલું હોય ને ટોટી, એટલે ચૂસે એટલે મધ અંદર જાય એટલે મીઠું લાગે. એ હજી બહારથી આવ્યું. પણ જે લાકડાનું ચૂસણ્યું હોય ને એની અંદર તો કાંઈ આવે જ નહીં.
તો કે અહીંયા આ ઘટના છે કે આ પ્રકારે બોલું બાળક જેમ ચૂસતું હતું ને રસ આવતો હતો એમ ભાવ પ્રીત રસ રીત સદાય આવી રીતે આ બધા રહેતા હતા. આમ કહેવાય નહીં છતાંય કહેવું પડે છે. પરમ ગુરુએ જે વર્ણન કર્યું ને એને હું ફોડું છું, આમને વાંચી લઉં તો ખબર ન પડે. હવે બાળકના મોઢામાં લાકડાનું ચૂસણિયું હતું અને મસ્ત સૂસતા હતા, બધા રમતા હતા એમાં. આખો આશ્રમ આમાં હાલતો હતો. કેવી મજા આવે છે એમ કે મજા હકીકતમાં મજા નહોતી. હવે એને આ બીજા બધાને તો શંકા નહોતી થતી, પણ આ જે 15-20 છોકરાઓ હતા એ તો બધા નાના હતા. એક મોટો છોકરો હતો, એને ખબર પડી ગઈ એ કે આ ચૂસણિયામાંથી તો રસ આવતો જ નથી, આ ખોટી વાત છે, આપણે ખોટા વળગાડેલા છે કે. એટલે એને પછી વિચાર કર્યો કે આમાં ઘટે છે કાંઈક, આમાં કાંઈક શંકા છે. એટલે 70 વર્ષ આવી રીતે કાઢી નાખ્યા. 70 વર્ષ આ ગતિમાં કાઢ્યા, આત્મા પરમાત્મા ને બ્રહ્મની ઉપાસનામાં. તો હું કોણ છું, મારા કરતા કોણ છે એ ખબર ન પડી. પહેલા જીવ ભાવ કહેતો, હું મહેશ છું, પછી હું જીવ છું, મારી અંદર એટલી સિદ્ધિ છે, હું હીરાનું કારખાનું આંકી શકું છું, મારે આટલા કારીગરો છે, મારી આગળ ગાડી છે, મારી આગળ આ વ્યવસ્થા છે, એમ કરી શકું. એટલે જીવ ભાવ પહેલાં તો મહેશ જ માનતો હતો, પછી જીવ ભાવ મારી આગળ એટલું ઐશ્વર્ય છે, મને આ ઓળખે છે, હું આને ઓળખું છું, એમ પાછું એ જીવ ભાવ. દેહ ભાવમાંથી જીવ ભાવ, જીવ ભાવમાંથી આત્મભાવમાં ગયા. આત્મભાવમાં લાગ્યું મને કે હું આત્મા છું, પણ આત્મા તો હું પ્રાણ વિશે કહેતો હતો. પ્રાણને જીવન કોણ આપે છે એની મને ખબર હતી નહીં. એટલે એ તે કે પ્રાણ એ કેવો છે, ચૂસણિયા જેવો. પ્રાણમાં જો જીવન તમે ટોટીની અંદર મધ ન ભરો તો એમાંથી કાંઈ આવે નહીં. એટલે બીજી વ્યવસ્થા કરી, ટોટીમાં મધ ભરવાની. ચૂસણિયું બાદ કરાવી નાખ્યું અને એ ચૂસે એટલે મધ આવે. એના આધારે પછી આપણે પેલી દૂધની બોટલો કાઢી, એ ચૂસે એટલે બાળકને દૂધમાં આવે. એમ આવી ઘટનાઓ બધી ઘટી. પછી કે અહીંયા ઘટના એ ઘટી કે આત્મા અને પરમાત્માને બ્રહ્મનું ભજન કરતાં કરતાં રસ આવતો હતો. એમાં એને શંકા ગઈ કે આ રસ આમાંથી આવતો નથી અને આ મારી દાઢમાંથી જ આવે છે. કે હું માનું છું એટલે રસ માનું છું. નાનપણથી છોકરાને કહીને તને તો આ જલેબી બહુ ભાવે છે એમ, તો કે હા મને ભાવે છે એમ. તને ઓલા કે પાર્લેના બિસ્કિટ, એને સ્વાદ રહી જાય પાર્લેના બિસ્કિટનો. પછી ઓલા આપણે પાર્લેના ગોળા આવતા ઓરેન્જના એ આપણે ચાખ્યા હોય ને એને ચૂસતા હોય ને તો હજી આપણે સ્વાદ રહી જાય. એ સ્વાદ આપણી અંદર એ પકડાઈ રહ્યો, એ ચિત્તમાં પકડાઈ રહ્યો છે. એ ચિત્તની અંદર માન્યતા છે, એ મને ભાવે છે એ માન્યતા છે. જે બીજા દેશના છે એની પાર્લેનું બિસ્કિટ ખાધું નથી, એની છે એ ક્યારેય છે એ આ ચોકલેટ ખાધી નથી, એ કંઈ બીજું ખાય છે તો એને એમાં રસ આવે છે. એટલે એ માન્યતાનો રસ છે, એ હકીકતમાં સાચો રસ નથી. મેં માન્યું કે આમાં રસ આવે છે એટલે સાચો રસ નથી કે. એટલે આ ચિત્તનો આ અંતસ્કરણનો રસ છે કે આ અંતસ્કરણની ઉપરનો પ્રાણનો રસ છે, એ અકર્તા છે કે. હવે સાચો રસ ક્યાં છે કે જેનાથી મારું પોષણ થાય અને એમાંથી એને એ સાચો જ છે. હવે એ ગોતવાની શરૂઆત કરી. 70 વર્ષ તો આમનો વહી ગયા કે આપણે વહી જશે તો આપણે જાગશું નહીં તો. એટલે અહીંયા કહે છે આપણે તો પરમ ગુરુની હારી દયા છે કે અહીંયા બેઠા છીએ, કેટલાય જન્મનું કરેલું હોય છે ને ત્યારે અહીંયા બેઠાઈશું. આમાંથી હું તો કોઈને ઓછા નથી સમજતો, તમારે જે સમજવું. એટલે હું હવા ચડાવવા માટે નથી કહેતો, પણ વાસ્તવિક સ્થિતિ એવી હશે કે ક્યારેક ને ક્યારેક એટલા સુધી પહોંચાઈશું ને ત્યારે અહીંયા બેસી ગયા છે. અને એ 22 જણા જ બેઠા છે, મારી સહિત 23. સમજાણું? બાકી સુરત આખું મજા કરે છે, એને શું પડી છે. હમણાં આજ તો રવિવાર છે એટલે કેટલાય લોચાવા સુધી પહોંચી ગયા છે ને કેટલાય ખમણ સુધી પહોંચી ગયા છે. જલસો જ હશે, એને કંઈ ખબર નથી. એમાં રસ આવે છે એ ખબર છે, માન્યતાનો મળ બને છે સીધો. તો કે સાચી વસ્તુની એને ખબર પડતી નથી. તો અહીંયા કહે છે 70 વર્ષ આમનું વીતી ગયા, હવે શું કરવાનું શીખે આગળ. તો એની આગળ વિચાર કરો. પ્રાણની અંદર એક પ્રકારની તાકાત હોય છે, પ્રાણાયામની અંદર. એમાં પ્રાણની અંદર ઐશ્વર્ય હોય છે. ઐશ્વર્યથી ઘણી વસ્તુ આપણે જાણી શકીએ છીએ, ભવિષ્ય જાણી શકીએ છીએ, ભૂતકાળની ઘણાની ખબર પડી જાય છે. એનાથી આયુષ પણ વધારી શકીએ છીએ, પ્રાણની ગતિને ફેરવી નાખીએ તો. એટલે પ્રાણની અંદર ઐશ્વર્યતા રહેલી છે. હવે આ પ્રાણનો ઉપયોગ કરીને શું થાય છે એ આપણે 46મી ચોપાઈ જોઈએ. તબ એક
સૂજ પરે મૃત કાલ सकंचु तब एक दिन मन माहि संकोचे करी प्राणायाम एस आलोचे चतुर दिश और पंचु અહીંયા કીધું છે એક દિવસ સંતોમાં શિરોમણી એવા પ્રેમદાસજી શરીરની વૃદ્ધાવસ્થાને જોઈ મન અંતસ્કરણમાં સોચ કરી પોતે પ્રાણાયામની ક્રિયાથી આયુષનું પ્રમાણ તપાસતા 4 માસ ને 15 દિવસ પછી મૃત્યુ થશે એવું અનુભવ આવ્યું. આટલો સમય સુધી આપણે આ બધું કર્યું કે પણ હવે જોયું એને મનમાં વિચાર આવ્યો, જાણ કોને આપી આ કે મારું આયુષનો વિચાર કરી લઉં? જાણ તો કોઈ ઉપરથી આપે તો થાય. આપણે જાણે અજાણે તે જાણ તો પરમ ગુરુની જ ગઈ છે. ત્યાં ખબર હોય કે ના હોય, એને એવી ઈચ્છા થઈ કે મારું આયુષ શું છે એ જોઈ લઉં. એ જોવાનું શીખવાડ્યું કોને? એ વિચાર કોને એમાં મૂક્યો? એ જે વિચાર મૂકનાર છે એની બાજુ ગતિ થઈ જશે. હવે અહીંયા કહે છે તબ એક દિન મનમાં સંકોચે, એટલે 70 વર્ષ વહી ગયા આમનમ, અને આની આજ કરવું. મને એવું લાગે છે કે આની અંદરથી દૂધ નથી આવતું, આની અંદરથી મધ નથી આવતું, આમાં કાંઈક ખામી છે એવું એને જ્યારે લાગ્યું તો કે આ મારું રીતે આ જીવન એમને વહી જશે, હું મરી જઈશ. આ ગઢો તો થઈ ગયો કે વૃદ્ધાવસ્થા તો આવી ગઈ, હવે કેટલો સમય બાકી રહ્યો લે ને જોઈ લઉં. તમે તીર ચડાવ્યું હોય બાણમાં, એને જે દિશામાં નાખો ને એ દિશા નહીં વિંધે. તમે કોઈ પક્ષી ઉપર એને છોડ્યું તો પક્ષીને વિંધે, કોઈ વ્યક્તિ ઉપર છોડ્યું તો વ્યક્તિને વિંધે, કોઈ ફળ ઉપર છોડ્યું તો ફળને વિંધે. એમ પ્રાણાયામ તીર છે કે એનાથી આયુષનું આલોચન બાજુ એને ગતિ આપી, એટલે આયુષને એની વિંધી. આયુષમાં હું છે એ જાણ્યું, એટલે એને એક દિવસ સંકોચ થયો કે ભાઈ આમનમ વયો જઈશ, આટલું બધું કર્યું, એટલા બધા મારા શિષ્યો છે, વાસ્તવમાં હું કોણ છું એ તો મને ખબર પડી નહીં. કે આ તો ગ્રંથોનો વાંચ હતી, ગ્રંથોમાં વાંચેલું, સાધુઓએ કીધેલું અને એ મેં સ્વીકારેલું, ગુરુએ કીધેલું એ મેં સ્વીકારેલું કે આત્મા પરમાત્મા ને બ્રહ્મ આ મુખ્ય વસ્તુ છે, અને એના વિશે મેં ઘણું વાંચેલું, પણ મને એનાથી સંતોષ થતો નથી, એટલે કાંઈક ઓછું પડે છે. આવું જ્યારે એને થયું કે હકીકતમાં હું કોણ છું, ત્યારે એની મનમાં સંકોચ સાથે વિલોકન કર્યું અને પ્રાણને સ્થિર કર્યો. પ્રાણને સ્થિર કરતા આયુષ્યની જે ગતિ છે ત્યાં એ પ્રાણ પહોંચ્યો. હવે પ્રાણમાં આયુષ કેટલું બાકી રહ્યું છે મારું? આવું જ્યારે એને વિચાર આવતા, પ્રાણની અંદર જે ગતિ હતી, કાળને જોઈ લીધો, કાળ કેટલો દૂર છે. કાળ બધાની નજીક આવી રહ્યો છે. ઘણાને વળી મુંબઈ હોય ને, ઘણાને બેંગ્લોર હોતી હોય ને, ઘણાને અમેરિકાએ હોય, અને ઘણાને આપણે રેલવે સ્ટેશને પહોંચી ગયો હોય, ઘરે આવવાની તૈયારી હોય બાકી. એમ કાળ કેટલો દૂર છે એવું પ્રાણમાં જોઈ લીધું એને. મારાથી હવે એટલે એને કીધું કાળ 4 મહિના અને 15 દિવસ દૂર છે એવું એને દેખાણું. ગતિ એની જોઈ હોય કે આટલી ગતિ આ પ્રાણ આવે તો મારા સુધી પોગતા કેટલો સમય લાગે. આ લોકો જ્યારે તાપીની અંદર ઉપરથી પાણી છોડે ઉકાઈની અંદરથી, એટલે એમ કે આજે છે એ 2 લાખ ક્યુસેક પાણી છોડવું પડશે. એટલે તરત અહીંયા કલેક્ટરને મેસેજ કરે કે ભાઈ 4 કલાક પછી તમારે સુરતની અંદર પાણી આવશે. એટલે કેટલું દૂર છે એ કે અમે અહીંથી છોડીએ કે 7:30 તો તમારે છે એ 12:30 કે પાણી ત્યાં સુરતમાં આવી જશે. કે કાળ નીકળીને થઈ ગયો છે, પાણી જેમ રસ્તામાં આ રીતે ગતિ અત્યારે છે, એટલું છોડીએ છીએ. એટલે તમે સાવધાન થઈ જજો કે બધા કાંઠાવાળા હોય એ કાંઠેથી દૂર વયા જજો, નીચેના માળે બધા હોય એ ઉપરના માળે ચડી જજો. કે એવું અમને લાગે છે કે અમુક જે નીચાણવાળા વિસ્તાર છે એની અંદર 8 થી 10 ફૂટ પાણી ભરાશે વાહનોને. એટલે તરત છે એ સાયરન વાગે, અહીંયા છે એ કલેક્ટર છે એ બધાને સચેત કરી દે, પોતાની ટીમ તૈયાર રાખે, ફાયર બ્રિગેડ, હોડીઓ બધું તૈયાર કરી નાખે. હવે ઘટના એવી ઘટી છે, આને ખબર પડી ગઈ, સાયરન વાગે, હવે ખબર પડી છે કે ઉપરથી પાણી છોડવાનો મેસેજ આવી ગયો. પણ મેસેજ આવ્યો ક્યાં? ફોનમાં આવ્યો, તાર થયો,
તો કે પ્રાણમાં આવ્યો આ મેસેજ. પ્રાણની અંદર જોયું, તરત ફોનમાં જોઈ લીધું કે ભાઈ આ કેટલું દૂર છે એ કે, એટલે તરત ખબર પડી. આમ અત્યારે તો આપણે બધા બતાવે છે કે ભાઈ આ એપલ હોય તો ભાઈ ફલાણા ભાઈ ક્યાં છે, એનો ફોન કેટલી જગ્યાએ પહોંચ્યા છે, તો તરત દેખાડે એનો, આપણે એને કરીએ કે અહીંયા પહોંચ્યા છે ને એટલો સમય એને અહીંયા પહોંચતા લાગશે એમ. એટલે એ પ્રાણની અંદર આ ફોનમાં જોઈ લઈ છે, પ્રાણમાં જોઈએ તો કાળ દેખાય કેટલો દૂર છે એમ. એની અહીંયા જોયું, જોતા જેને આવડે એને. નકર ફોન આપી દો ને જોતા ન આવડે ને એને એક બે ફોન કરતા આવડે ને યુટ્યુબ જોતા આવડે ને ફેસબુક જોતા આવડે, બાકીનું કાંઈ આવડતું ન હોય, અંદર તો કેટલું હોય. તો એવી રીતે પ્રાણની અંદર કેટલું હોય, જેટલું આ ફોનમાં છે ને એની કરતાં અનંત ગણું છે એમાં પ્રાણની અંદર. એના એક ભાગમાંથી આ ફોન નીકળ્યો છે, નાના એવા પાર્ટમાંથી. તો બધી જ એપ્લિકેશનો બધી જ પ્રાણમાં ભરેલી છે. આ પ્રાણ વગર કોઈ જીવતું જ નથી, એટલે બધી એપ્લિકેશનો પ્રાણમાં ભરેલી. આ મારા પાપડના વાળનું જોવું હોય કે માથાના વાળનું જોવું હોય, આ નીચે હાડકાનું જોવું હોય કે હોઠનું જોવું હોય, એ બધું જ પ્રાણમાં ભરેલું છે. દુનિયાનું જોવું હોય તો એ પ્રાણમાં ભરેલું છે. એટલે પ્રાણમાં જોવાની ગતિ, મારી સમજ શું છે, મને કેટલું આવડે છે ફોન વાપરતા. 5 એપ્લિકેશન આવડતી તો 5 વાપરી શકું, 10 આવડતી તો 10 વાપરી શકું, પણ આમાં તો પાર નથી, અપાર છે. એમ પ્રાણનો પણ અંત નથી કે ભલે સૂક્ષ્મ થતો જાય ધીરે ધીરે કરતા. પાણીમાં જે જીવો રહેશે એ નીચે રહેતો, એ પાણીની અંદરથી સૂક્ષ્મ પ્રાણ લેશે. એને મોઢામાં પાણી ન આવે, નાકમાં પાણી ન આવે ને પ્રાણ આવે, એટલો સૂક્ષ્મ પ્રાણ નીચે થઈ જાય. ઉપર હિમાલયમાં જાય તો એને પતલો પ્રાણ થઈ જાય. વચ્ચેના પ્રદેશમાં ઓક્સિજન છે એ પ્રમાણમાં હોય, આસાનીથી શ્વાસ લઈ શકીએ ને છોડી શકીએ. જે હિમાલયની અંદર રહેતા હોય એને એ પ્રાણ સામાન્ય રીતે લઈ શકે ને છોડી શકે. એમાં પોટરો છે નેપાળની અંદર, તિબેટની અંદર, એ સામાન ઉંચકીને હોતી એને, અને આપણે ખાલી એમને જવું હોય તો શ્વાસ આપણો પેલો થઈ જાય. તો પ્રાણની ગતિ બધી અલગ અલગ છે. એમ કરીને પ્રાણનું આલોચન કર્યું. આવું હું તમને પ્રાણ વિશે દેખાડું છું. આ આલોચન કરતા વધ્યું તો કે એને ખબર પડી કે હવે તો મૃત્યુ કાળ જલ્દી આવી જવાનો છે. અને આ વિચાર આવતા એની અંદર કંપારી છૂટી કે આ વયું જશે જીવન, હમણાં ખાલી 4.5 મહિના પછી મરી જઈશ, આ શરીર છોડવાનું તો મારે તો કાંઈ મેં પ્રાપ્ત તો ન કર્યું. એને ઓછું પડતું હતું. આ પ્રાપ્ત કર્યું એનાથી સંતોષ ન હતો. એને ખબર પડી કે કાંઈક હજી બાકી છે, થોડું કાંઈ બાકી છે, કે જે બાકી હોય સમજમાં. એટલે જ્યારે તલપાપડ થઈ ગયા તાત્કાલિક શું કર્યું? 47મી ચોપાઈ. તબ ચંતા તેડે શિષ સુખ રામ હિ પાસુ, કહે સુખ રામ ચરણ શિર નામી, ક્યો બર જે આતુર મમ સ્વામી. તબ ચંતા મહી ઉદાસુ, રામ હિ પાસુ, કહે સુખ રામ ચરણ શિર નામી, ક્યો બર જે આતુર મમ સ્વામી. આ પ્રમાણે મૃત્યુકાળ નજીક આવવાથી મનમાં ચિંતા થવા લાગી અને મુખાર બિંબ ઉપર જ્ઞાની આવી, જેથી પોતાના શિષ્ય સુખરામને પાસે બોલાવ્યા. આથી તરત સુખરામ ગુરુ સમીપ આવ્યા અને શિર નમામી કહેવા લાગ્યા કે હે સ્વામી, શું કહેવાની ઈચ્છાથી મને બોલાવ્યો છે તે કૃપા કરીને કહો. હવે અહીંયા એક વાત બહુ મજાની છે. તબ ચિંતા ભઈ, હવે ચોપાઈ ઉપર જાય. તબ ચિંતા ભઈ મહી ઉદાસુ. 4.5 મહિના જ બાકી રહ્યા છે. કોઈને કીધું ભાઈ તમારું મૃત્યુ થવાનું છે એમ કીધું હોય, ડૉક્ટરે રિપોર્ટ આપી દીધો છે, પછી બહુ ચિંતા થાય કે બસ આ છેલ્લા સ્ટેજમાં છે તમારું કેન્સર, એ કે હવે વધારે સમય નથી એમ. તો પછી ચિંતા થાય. ચિંતા થાય ને એટલે જે પ્રિય હોય ને એને જલ્દી પાછે બોલાવવાની કોશિશ કરી. કોણ મારા છોકરા એ કે અમેરિકા રહે છે, કેનેડા રહે છે, કોઈનો ક્યાંય બીજે રહે છે, અને એમાં પ્રીત હોય કે ભાઈ તું આવી જાય નહીં કે જલ્દી. હવે અહીંયા શિષ્ય હતા, સહન થાય એવી આ સ્થિતિ હતી નહીં. એટલે કે તબ ચિંતા ભાઈ મહી ઉદાસુ, જે ચિંતા થઈ એમાંથી
ઉદાસીનતા એના મોઢા ઉપર દેખાતી હતી કે જ્યારે ડૉક્ટરે કહી દીધું તો મોઢું કેવું થઈ ગયું, જે એકદમ કોળમાં હતા તે જેમ પાણી વગરની વેલી હોય એ મુરઝાઈ જતી હોય એવું મોઢું મુરઝાઈ જાય, કે જીવન આવવાનું બંધ થવાનું છે કે એની પહેલાં મુરઝાઈ જાય. વેલીને પાણી ન આપો તો કેવી એના પાંદડા ને એ બધું છે એ મુરઝાઈ જાય. એવી હાલત થઈ કે ચિંતાભાઈ મહી ઉદાસું, મોઢા ઉપર ઉદાસીનતા દેખાણી. ખમાણું નહીં, રોકાણું નહીં, ઝડપથી કીધું તેડે શીશ સુખરામ હી પાસું. સુખરામને બોલાવે કે જલ્દી કોઈ તરત. હવે સુખરામ કઈ બીજા કામમાં હોય અને કીધું નહીં તો બધા 17 કામ છોડીને ગુરુએ બોલાવ્યો છે કે જલ્દી આવી કે. એટલે અહીંયા આતુર લખ્યું છે એક બીજી છે, ક્યો બરજે આતુરમમ સ્વામી, કે એટલી બધી સ્પીડથી હું કામ બોલાવો તમે મને, નકર તો રોજ આવી રીતે નથી કરતા એ કે હું કાંઈ બીજું કામ કરતો, ગાયને કાંઈ નાખતો, ગાયને હું છોડતો, રસોઈ બનાવતો, કંઈ બીજું સફાઈ કરાવતો, તો તમે એમ કહો કે સુખરામને કહી જાય કે ગુરુને મળી જાય તો અડધો પોણો કલાક પછી કામ પતે ના, પણ તમે અહીંયા તો મને એમ કીધું જલ્દી આવે એમ. આટલી બધી આતુરતા શું કારણે થઈ છે એમ પ્રશ્ન કર્યો. આતુરતા, તીવ્રતા, જલ્દી બોલાવવાનું કારણ શું છે કે કાંઈક એવું તો થયું જ હશે કે જેના કારણે તમે મને તાત્કાલિક બોલાવ્યો. એટલે પ્લેગ આવ્યો ને એટલે તરત જ તેનાથી રાવને અહીંયા મોકલ્યા. આતુરતાથી જલ્દી જ આવી કે સ્પેશિયલ ઉપરથી કેન્દ્ર સરકારે બધી પરમિશન સાથે કે ત્યાં સુરતમાં પ્લેગ આવ્યો છે કે તમે જલ્દી જાઓ. એટલે પછી બધા જ જે કલેક્ટરના એવી એની સ્થિતિ આપી કે આખા ગુજરાતના બધા ઉપર એનો ઓર્ડર આલે ને ત્યાં સુધીનું કરી નાખ્યું. મોટા ભાગની બધી સત્તા રાવ આગળ આવી ગઈ, એને કોઈ રોકી ના શકે. એટલે એની આતુરતાથી એને મોકલવા, આતુરતાથી, કારણ કે એવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે એટલે જવું પડે કે. એટલે પોતાની હજુરીમાં પોતાની નજીકનો શ્રેષ્ઠ જે કોઈ હોય અધિકારી, એ અધિકારીને મોકલવો. હવે અહીંયા બોલાવવાનો છે, આપણે બોલાવવાનો છે. ગુરુ બોલાવે છે, કહે સુખરામ ચરણ શીશ નામી, તરત જ આવે તે સ્વાભાવિક છે, જે વર્તન છે એ તો ચરણમાં પગે તો લાગે જ કે શિષ્ય છે. એટલે કયો બરજે આતુરમમ સાહેબ, એવું આતુરતાથી પોતે કહે છે, જલ્દી કહે છે. હું એવું જલ્દી કામ પડ્યું કે તમે આટલી બધી તીવ્રતાથી મને બોલાવો, એટલે પોતે આતુર થઈ ગયો. જે આતુરતા ગુરુની અંદર હતી એની અંદર આવી ગઈ, ટ્રાન્સફર થઈ ગઈ. જેટલી તીવ્રતા જે તો જ કામ થાય, નકર કામ ન થાય. ઘણા એને કીધું હોય એના ભાઈ તું આ કામ કર, એટલે ઓલો કે હું કરીશ નિરાતે, તો એની આતુરતા જેટલી તીવ્રતાથી આને કામ કરવાની ઈચ્છા હોય એટલી તીવ્રતાથી ઓલો એને ન કરે તો એ બે વચ્ચેનો સંબંધ છે એ માંદો સંબંધ કહેવાય. એકદમ હુષ્ટપુષ્ટ અને તંદુરસ્ત સંબંધ ના કહેવાય. કીધું એટલે એની અસર જ તરત થઈ એને. તો કે બે બાજુ જે આતુરતા જે ગુરુની અંદર હતી જલ્દી બોલાવવાની, એ આતુરતા સુખરામની અંદર આવી કે મારે જલ્દી, હું પૂછી લઉં કે હું એવી તકલીફ પડીશ, કયો જલ્દી મને એમ, મારે છે એ તમારું કામ કરવા માટે હું માથું આપી દેવા તૈયાર છું. આટલી આતુરતા હતી એની અંદર. એ આતુરતા જે પ્રેમદાસની હતી એ સુખરામમાં ગઈ, એટલે એને પહેલો શિષ્ય મૂક્યો પરમગુરુએ આયા. કે જેટલી તીવ્રતા, જેટલું સમજ, એ બધી સમજને તીવ્રતા એના શિષ્યની અંદર એમનેમ ઉતરતી હતી. એ શિષ્યનું નામ સુખરામ હતું, કારણ કે બધું જ સુખ આપતો હતો એ પ્રેમદાસને. હવે અહીંયા કહે છે હું એવું છું, હવે કે આગળ વિચાર કરે છે. ગુરુ બોલે સુન શિષ્ય સહ્યાના, મરત કાલ મમ નિકટ હિયાના. देखो अब महाजन होई जाही, जाही करिए सतसंग हिताही. गुरु बोले सुन शीस सयाना, मरत काल मम निकट हियाना. देखो अब महाजन होई जाही, जाही करिए सतसंग हिताही. ગુરુ પ્રેમદાસજી સુખરામ પ્રત્યે કહેવા લાગ્યા કે હે શાણા શિષ્ય, શબ્દ વાપર્યો છે. સહાયાના, શાણા, હોશિયાર, સમજુ, વિવેકી, ચતુર, આવા બધા શબ્દો છે આના.
કેવા છે શિષ્ય સુખરામ? કીધું કે સાણા, હવે મારો અંતિમ કાળ, મૃત્યુકાળ નજીક આવ્યો હોય તેમ લાગે છે, તો જ્યાં મોટા પુરુષ હોય ત્યાં જઈ આપણે સત્સંગ કરવો જોઈએ. વાત કરી કે હવે મોટા પુરુષો એટલે તમારથી મોટા કોણ હોય? સુખરામ એમ કહે છે. નરવેદ જ્યારે જવાના હતા ત્યારે આદ્યશક્તિ એમ કહેતી હતી કે તમારથી મોટા કોણ? તમે જ જગતના કરતા છો. કે ના, એ હું ન માનું, કે મને મારી ખબર નથી. કે એ નરવેદ સાગરમાં લખ્યું છે. એ બે વચ્ચેનો સંવાદ, અહીંયા એ જ વાત થાય છે. સંવાદ થોડો નજીકનો છે. આવું આપણે પણ થાય. ગુરુ બોલે સુન શિષ્ય સયાના, હે હોશિયાર શિષ્ય, હું તને કહું છું કે તારી આગળ આ વાત કરું છું કે મરતકાલ મમ નિકટહિયાના, મારું મૃત્યુ નિકટ આવ્યું છે. એ પ્રેમદાસને ત્યારે દેખાવાનું 70 વર્ષે, આપને અત્યારે દેખાવું જોઈએ. જો અત્યારે આપને દેખાઈ જાય ને તો સમય રહે આપણે આગળ. જો પછી એમ લાગે કે હા 4.5 મહિના જ બાકી રહ્યા છે, તો સમયનો અત્યારે જેવી તીવ્રતા લાગ્યું છે કે 4.5 મહિના જેમ પ્રેમદાસને બાકી, મારે 4.5 જ બાકી છે. એટલી તીવ્રતા, જેટલી તીવ્રતા પ્રેમદાસને હતી ને એના શિષ્ય સુખરામને હતી, એ તે તીવ્રતા અત્યારે આપણે આવી જવી જોઈએ. તો પ્રેમદાસની સમકક્ષ થઈ જાય. પ્રેમદાસને જે જાણવાની તીવ્રતા આવી છે, એ તીવ્રતા આપણી અંદર આવી જાય. હું કહેવા માંગે છે પરમ ગુરુ? શું વાત છે? મારું સ્વરૂપ હકીકતમાં હોય એવું કયો, મને દર્શાવો અને યથારૂપે સમજાવો કે જે હું મારું બુદ્ધિ માન્ય કરી શકે, મારું હૃદય સ્વીકારી શકે એવી રીતે મને કહો. એમાં કોઈ શંકા ન રહે, એની અંદર ભાવનો કુભાવ ન થઈ જાય, અભાવ ન થઈ જાય, એવો મને તમે હૃદયની અંદર બેસી જાઓ. આવું એને કહે છે કે આવું આપણે પણ વિચારવું જોઈએ. આપણી પણ એવી ઈચ્છા છે. અહીંયા હું કામ પરમગુરુએ આ લખ્યું છે, તમારે આમ જ વિચારવું. અહીંયા આપણે જે કાંઈ કહે છે, બીજાના માટે કહે છે, એ આપને શીખવાડવા માટે કહે છે. આ મૂકીને તો આપણે હાટું ગયા છે. પ્રેમદાસી વહી ગયા, 6 શિષ્યો વહી ગયા, પરમગુરુ એવથી દેહ સહિત અંતર ધ્યાન થઈ ગયા. તો હવે બાકી છોડ્યું હું કામ આ લખેલું? એ કે તમારા માટે, આપણા માટે. આ છોડીને જાઉં છું. આ છોડીને હું જે જાઉં છું એ તમે પકડશો ને તો મને તમે પકડશો, તો મારા સુધી પહોંચશો. નકર આ હું છોડીને જાવ એ તમે નહીં પકડો તો તમે છે એ આ બાજુ ને આ બાજુ રહેશો, સમજની અંદર કાચા રહેશો. એટલે 1 મિનિટ પણ વધારે ન લગાડવી કે આમાં એટલી તીવ્રતા રાખવી કે હવે મારી આગળ સમય નથી. કેમ? પ્રેમદાસી આ કેવા થઈ ગયા? કે આકળ વિકળ થઈ ગયા. અને એ આકળ વિકળતા પછી એની સુખરામમાં ગઈ અને સુખરામને કહે છે કોઈ એવા મહાજન હોય ને, મોટા પુરુષ હોય ને, એની તપાસ કરતું. ત્યાં જઈને હવે સત્સંગ કરીએ. કે હવે તમારે સત્સંગ શેનો કરવાનો છે? કે ના, કાંઈક બાકી છે. સુખરામ સમજી ગયા વાત કે હજી આ જે કહે છે એમાં ગુરુ હજી એવું કંઈક ઈચ્છા કરે છે કે મારા કરતાં પણ કંઈક આગળ જાણનાર છે કોઈ, એની તું તપાસ કરી. અને એ તપાસ કરવાનું કીધું તો આની જે ગતિ હતી પ્રેમદાસની ગતિ પછી સુખરામમાં ઉતરેલી હતી. સુખરામે પ્રાણાયામ કરીને આ પરમગુરુને જાણી લીધા છે કે પરમગુરુ અહીંયા બેઠા છે. જે વિદ્યા ગુરુની આગળ હતી એ ગુરુએ જ એમાં સીધી ઉતારી દીધી. શક્તિપાત કરે એવી એક સ્થિતિ હોય છે આધ્યાત્મમાં, તો એવી રીતે એની અંદર ઉતારી દીધી. સુખરામે કીધું કે હવે કોણ છે એ કે એને તું જોઈ લે. સુખરામને કીધું કોણ છે એવા તું જોઈ લે કે. અને સુખરામને એને જોવે છે એ કોણ છે એવા કે જેની આગળ અમે જઈએ એમ. પછી બીજી વાત કરી કે આજને આજ હો, કાલે જે 4.5 મહિના છે એમાં કાલ જઈશું ને તો 1 દિવસ ઓછો થઈ જશે. એટલે તીવ્રતા એટલી જ હતી. હવે એ કે તમારે બધું જે હંકેલું હોય આજના જ હંકેલેલી જોઈએ કે બધું. એટલે કાલ નહીં કે નકર 1 દિવસ ઓછો તો 14 રહેશે. કે આજ 15 છે કે 4 મહિના ને 15 દિવસ, ઓલા 4 મહિના ને 14 દિવસ રહેશે. કે એટલે જલ્દી કરવું એમ. એટલે સાણા એટલે કીધું તું હવે હોશિયાર શિષ્ય છો કે આ મારી જે વાત છે ને આજને જ સમજી જાય તું, અત્યારે જ સમજી જાય. એટલે તૈયારી કરવા મળો કે જલ્દી. સાણાનો અર્થ એવો જ કે કામ મોટું કાંઈ કામ કઢાવો ને તો કેવું તમે બહુ હોશિયાર છો, પછી કાંઈ કામ કઢાવીને તો ઓલો કરે કામ. નકર કામ ક્યાંથી કરે? એ તીવ્રતાથી બહુ હોશિયાર છો, તમને તો આ બધું બહુ આવડે. એટલે પછી આપણે એને બહુ થોડીક વાતો કરીને આપણે એ પ્રકારનું કામ હોય ને એ તરત કરી દે.
એ વાર ના લગાડે. અહીંયા એ રીતે કર્યું. આ એક સાયકોલોજી છે સ્વાભાવિક દુનિયામાં મનસ્થિતિ. તો અહીંયા એ રીતે કર્યું. હવે એની કીધું કે મહાજન હોય ત્યાં જવું છે. હવે ગોતો મહાજન. અને મહાજન કોણ છે એનું નક્કી કરો, જે અમારા જ્ઞાનથી પરનું જાણે છે, વાસ્તવિક સ્થિતિ જાણે છે. લાકડાનું ચૂસણિયું એના હાથમાં નથી. એવું હાચે જે વસ્તુ જાણે છે, સત્ય વસ્તુ જાણે છે, એવા કોણ છે એ મને બતાવો. હવે આગળ આપણે ચોપાઈ વાંચીએ 49મી. જબ દ્રષ્ટિ કર કે જુગ દેખ્યા અરૂઢ મતા મેરા નિજ પેખ્યા તબ છોડ ધન્ય ધામ આવાસુ કહે કુવેર આયે મમ પાસુ જબ દ્રષ્ટિ કર કે જુગ દેખ્યા અરૂઢ મતા મેરા નિજ પેખ્યા તબ છોડ ધન્ય ધામ આવાસુ કહે કુવેર આયે મમ પાસુ. અરૂઢ મતા લખજો ને, માતા છે ને એની જગ્યાએ મતા કરજો. કારણ કે અરૂઢ મત હતો મારો. એ આ રૂઢિવાળા મતથી મારો મત જુદો છે. એને અરૂઢ કીધું, રૂઢિ નહીં, જે સામાન્ય હાલતું એવું નહીં. પણ અહીં કીધું છે શું થયું. ઉપર પ્રમાણે ઉચ્ચારી પોતે ત્રિકાળદર્શી હોવાથી જગત પર દ્રષ્ટિ નાખતા અમોને કરુણાસાગરને તથા અમારા અરૂઢ મતને જોયો અને ભગવાન કરુણાસાગર પાસે તરત જ પોતાનું ધામ છોડી આવી રહ્યા. હવે અહીં બીજી વાત કરી. પહેલી વખત દ્રષ્ટિ હું કરી, પહેલું પ્રાણમાં જોયું ત્યારે કે આયુષ કેટલું છે એ જોયા પછી આયુષની ખબર પડી. હવે એવા કોણ વ્યક્તિ છે એને જોવા માટે પાછું પ્રાણમાં જોયું અને એ પ્રાણે પાછું એટલે બીજું તીર છોડ્યું. પહેલું તીરે તો એની પોતે આયુષની ખબર પડી. બીજા તીરે એવું નક્કી કર્યું કે આ જગ્યાએ પરમ ગુરુ કુબેર સ્વામી સારસામાં બેઠેલા છે. એ પાછું જાણ્યું. એ કેવી રીતે? જબ દ્રષ્ટિ કરકે જુગ દેખ્યા. અંતરદ્રષ્ટિથી પ્રાણ દ્વારા એની આ જાણ્યું. જગત આખાને જોઈ લીધું એક જગ્યાએ બેસીને. અરૂઢ મતા હમેરાની જ પેખ્યા. મારો જે અરૂઢ મત હતો એ એને ધ્યાનમાં આવ્યો કે પ્રાણ સુધી તો પહોંચેલા હતા. એ તો પ્રાણની ગતિને જાણનારા હતા. એટલે મને જાણી ગયા કે કોઈ આ એવો વ્યક્તિ છે ત્યાં કે અરૂઢ મતને જાણે છે, રૂઢિમાં ન આવે એવું. આટલું જાણવાથી પછી ખમાણું નહીં, એનાથી રહેવાનું નહીં, રોકાણા નહીં, ફટાફટી કે જલ્દી કરો. તબ છોડ, ત્યારે જ તે જ દિવસે તબ છોડ ધન્ય. બધું જે ધાન હતું, સંપત્તિ હતી, જે ધામ હતું, આવાસ હતો, બધી જે એની મિલકતો હતી, આમનામ છોડીને એમ જ સમજાય કે અત્યારે હું મરી જાઉં તો શરીરે છોડી દેવું પડે, હે ને? પછી એમાં તો મારે કાંઈ રોકાવાનું નહીં. એમાં વાળી હોય, કાનની અંદર કાંઈ હોય, નાકમાં કાંઈ હોય, કાંઈ હાર પહેરેલો હોય કે કપડાં પહેરેલા હોય કે વીંટી કે ઘડિયાળ હારી હોય, મોબાઈલ હારી હોય, તો એ કાંઈ રોકાઈ તો નહીં એની હાટું કા લેતા જઈએ એમ. મૃત્યુ સમયે જેમ અંશ નથી રોકાતો, એની વૃત્તિ ખેંચી લે છે, એમ જ સ્થિતિ એની નક્કી કરી નાખી કે અત્યારે જ મારું મૃત્યુ છે, આમાંથી મારી હારે કાંઈ નથી આવવાનું. એટલે ત્યારે તબ છોડ ધન્ય ધામ આવાશું, ત્યારે બધું જ છોડી દીધું. એક વસ્તુ પણ એની ન રાખી પોતાની. એમ જ અત્યારે સમજાય મૃત્યુ જ છે મારું. અત્યારે હું 4.5 મહિના પછી મરવાનો છું, એ એક અલગ ઘટના છે કે, પણ હું અત્યારે જ માની લઉં છું કે આ બધું મારું છૂટી ગયું, અત્યારે જ મરી ગયો છું કે. અને મારી આગળ શરીર છે હજી, એ શરીરનો હારામારો ઉપયોગ કરવો છે. કહે કુબેર આયમમ પાસું. કોણ કોણ છે એ કે તૈયાર થઈ જવાલો બધા ફટાફટ. અડધો કલાકમાં થાવ તો એ કે કલાક નહીં કરતા, કલાકમાં થાવ તો 2 કલાક નહીં કરતા, 1 પ્રહરમાં થાવ તો 2 પ્રહર નહીં કરતા. આજ ને આજ જ જવું છે, આજે જ કરવું છે. આટલી તીવ્રતા. એટલે આટલું બધું હતું, એટલા બધા શિષ્યો હતા, બીજા બધા લોકો હતા. એમ કહે છે કે ભાલેજ ગામની અંદર ગામથી લઈને આ ગામના અલગ જગ્યાએ આ આશ્રમ હતો થોડો દૂર. તો એ કે લાઈન એવી લાગતી કે એની વચ્ચે અંતર નહોતું પડતું. એક પછી એક આવ્યા કરતા, એક પછી એક જાયા કરતા. કે એટલા લોકો રોજ એના દર્શન માટે આવતા. બીજા બધા રાજ્યમાંથી આવતા, લીંબડી ને અહીંયા આપણે બીજા જે નાના રાજ્ય હતા જે દરબારોના,
પછી સયાજીરાવ ને એ બધા મોટા ભાગના છે એ બધા એના શિષ્યો હતા, પ્રેમદાસના. રાજાઓ અને રાજાઓના કારણે પ્રધાનો, એના અમાત્યો, શ્રેષ્ઠીઓ, રાજાઓ છે એના શિષ્યો, એટલે એને ગુરુને માને એટલે આ બધા માને. તો એ કે ગામ પર ગામથી નિરંતર લાઈનો લાગતી કે, અને આશ્રમમાં રોજ એટલા લોકો આવતા કે કોઈની ચિંતા ન કરી. મરી જાવ તો કોની ચિંતા કરવી? એ જ સમયે નક્કી કર્યું કે આ જ સમયે અત્યારે જ તમે બધા તૈયાર થઈ જાઓ. એમાં બધાની અંદરથી નક્કી કર્યું કે આ 7 લોકો તૈયાર થાવ, લક્ષ્મીબાઈને લઈ લીધો કે સાથે. અને ત્યાંથી તરત નીકળી ગયા, તરત આવી ગયા. હવે આ 4.5 જે વધ્યા છે મહિના, એમાં ઘટના શું ઘટે છે એ શરૂ થઈ. હવે એક ચોપાઈ આપણે વાંચી લઈ, પછી આજનો દિવસ પૂરો કરીએ. આવતા શનિ રવિમાં શીશ સપ્તલે હિત સોહાગુ આઈ મિલે મોઈ કરન સમાગુ કરી પ્રણામ મિલે સબ સંતુ हम बैठे भले आए महंतु शीश सप्तले सहित सोहागु आई मिले मोई करन समागु करी प्रणाम मिले सब संतु हम बैठे भले आए महंतु. પ્રેમદાસજી સાથે શિષ્યોની સાથે લઈ પોતાના સોહાગણ સહિત મને આવીને મળ્યા અને સત્સંગ કરવાની ઈચ્છા જણાવી. સઘળા સંતોને પ્રણામ કરીને મળ્યા તથા અમારી સાથે પ્રેમપૂર્વક ભેટ્યા. ઘટના એ છે 7 શિષ્યોને લઈને આવ્યા સહિત સોહાગુ. સોહાગણ જે સ્ત્રી હોય એ જે એનું બધું લઈને એને વરવા જતી હોય પતિને માટે, એમ તૈયાર થઈને આવ્યા છે કે આઈ મિલે મોઈ કરન સમાગુ, મારી સાથે સમાગમ કરવા માટે, સત્સંગનો સમાગમ કરવા માટે આવીને તૈયાર થયા છે કે. અને બધાએ પ્રણામ કર્યા. આના વિશે થોડુંક, આ જે ચોપાઈ છે એના વિશે થોડો વિશેષ વાત આવતા વખતે કરીશું. હમ ભેઠે ભલે આયે મહંત, મહંત હતા એના સ્થાનમાં, ભાલેજના મહંત ગણાતા, મહાન પુરુષ હતા. અને એની આગળ જે પદ હતું એટલે કે આવો આવો હોય કે ભલે આવ્યા તમે કે તમારું સ્વાગત છે કે પધારો હોય કે એમ કરીને મેં પણ એને આવકાર આપ્યો. પરમગુરુ કહે છે આ વચ્ચેની જે ઘટનાઓ છે, આ 7 શિષ્યો કેવી રીતે આમાં ભળે છે આ બધાની યારે, એ એક વાત વિચારવા જેવી છે. તાપી નદી સમુદ્રમાં કેમ ભળે છે, ક્યાં સુધી એનો અંદર પ્રવાહ જાય છે, એની ગતિ વધારે ઊંડે ઊંડી જાય. એનો પ્રવાહ કાંઈ તરત ને તરત આમ વેરાળે ન જાય, એની ગતિ કિલોમીટર 2 કિલોમીટર સુધી અંદર જતી હોય. ઘણી ઘસમસતી આવતી નદી હોય, ગંગા, બ્રહ્મપુત્રા, એની તો 20-25 કિલોમીટર, 50-50 કિલોમીટર સુધી પાણીમાં ગતિ જતી હોય, સમુદ્રના પાણીની અંદર ગતિ જતી હોય. તો એની ગતિથી કેવી રીતે આવવાનું, પછી કેવી રીતે સમુદ્રમાં ભળે? મીઠું પાણી ખારા સમુદ્રમાં કેમ ભળે? આ તો ખારું પાણી મીઠા સમુદ્રમાં ભેળવવાનું, અદૃશ્ય સમુદ્રમાં ભેળવવાનું, વરાળ કરીને ભેળવવાનું. એની ગતિ કઈ છે કે આ કઈ રીતે ભળતું છે? એમ આ 7ની સાથે જે પ્રેમદાસ 8માં આવ્યા એ અહીંયા સારસાની અંદર કેવી રીતે ભળતા હશે એકબીજાની અંદર, એ ભેળવવાની વાતો છે, એને સમજવાની રીત છે. આકાશની અંદર આ ખારા સમુદ્રનું પાણી મીઠું થઈને કેવી રીતે ભળે, અને આ નદીઓ પાછી મીઠી એ ખારા સમુદ્રમાં કેમ ભળે? એ હું લઈને જાતી છે અંદર સોહાગણ થઈને. તો એવી ગતિ એને ઓલા હું છોડીને જતા હશે. જે પાણી સમુદ્રનું છે એ હું છોડીને જતા હશે, અને આ નદી સમુદ્રમાં ભળે છે એ શું સાથે લઈને જતી હશે કે ભળવા માટે? એની અંદરના માછલાઓ, એની અંદર લાકડાઓ, એ બધું લઈને ભળતી હોય. પણ જ્યારે પાણી સમુદ્રમાંથી આકાશમાં ભળે ત્યારે તો મીઠું છોડી દેશે, ખારાપણું છોડી દેશે. એ કેટલું છોડીને પછી આકાશમાં ભળતું છે. આ 2 રીત કે આ બધા મળે છે ત્યારે કઈ રીતે મળતા? એક નદીની જેમ મળે છે સમુદ્રને મળે એમ, કે એક સમુદ્રનું પાણી આકાશના સઘનઘનને મળે છે એમ મળે છે? એની શું રીત હશે કે આ રીત શું છે ઝીણી, એને જોવી છે આપણે.
એ આવતા વખતે જોઈશું. શ્રીમદ કરુણા સાગર ભગવાન કી જય, સાગર મહારાજ કી જય, હંત તપસ્વી રઘુરામ મહારાજ કી જય, હંસ સુખાનંદજી મહારાજ કી જય, દાસજી મહારાજ કી જય, વલધામ કી જય, સત કેવલ સાહેબ